नमो भित्रागाय नमो अरिहंतार्णम नमो सिद्धार्णम नमो आयरियाणम नमो वस्यायाणम नमो लोए सवसाहुणम। ऐसो पंच नमुकारो सव पापणासनो मंगलानंच सव्वेसिं परमं हवै मंगलम्। ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय। जय सच्चिदानंद। सवार्थी घना बदा प्रश्नों पूछाया, घना बदा प्रश्नों तमने जवाब एटले के समाधान मळ्युं, अने ए समाधान आगळ वधता वधता आपणा जीवननी अंदर अनुभवमां परिवर्तन थाय। शुं थाय एवी आपणे आशा राखीए, कारण के प्रगति ए ज आपणा जीवननुं मकसद छे। शुं छे? सांभळवुं ए आपणा जीवननुं मकसद नथी, प्रगति। જે સાંભળીએ છીએ અને જે ધ્યેય છે એ સાંભળેલા પછી ધ્યેય તરફ આગળ વધીએ તો આપણે સાંભળેલું સમજેલું કામનું છે, સમજાય? એટલે તમારા બધાનો સાથ સહકાર કે તમારા બધાનો પ્રેમ, તમારા બધાની તૈયારી, સાંભળવાની ક્ષમતા, સમજવાની તૈયારીઓ, બધું ઘણું સારું છે અને તમને જ તમારા જીવનમાં એક સમય એવો આવશે, આમ તો અત્યારે છે જ, આવે એટલે ભવિષ્યની વાત નથી કરતો, અત્યારે પણ છે, પણ કેટલીક વખત કેવું હોય કે આપણે પહેલાં ધોરણથી ગ્રેજ્યુએટ થવાના હોઈએ તો 1-12 ધોરણ સુધી ભણીએ ને ત્યાં સુધી સ્કૂલ લાઈફમાં આપણે કંઈક આમ બહુ વિકાસ પામ્યા, કંઈક ડિગ્રી પ્રાપ્ત કરી એવું આપણને ફીલ ના થાય, પણ 12મા ધોરણ પછી જ્યારે કોલેજમાં જઈએ અને પછી પાસ થઈએ ત્યારે આપણને લાગે કે હવે કંઈક આપણે કંઈક એજ્યુકેશનના ફિલ્ડમાં કંઈક એચિવ કરીએ છીએ, શું છે? ને 1-12 ધોરણમાં દર વર્ષે પાસ થતા હોય પણ આપણને બહુ કંઈ એવું ફીલ ના થાય કે ખરેખર એવી પ્રગતિ થાય છે, પણ પ્રગતિ આપણને ફીલ ના થાય કે આપણે કંઈક મેળવીએ છીએ એવું, હા ડિગ્રી મેળવીએ છીએ એવું ના થાય, પણ 12મા ધોરણ પછી આપણને એવું ખ્યાલ આવે કે હવે આપણે કંઈક મેળવી રહ્યા છીએ એજ્યુકેશનના ફિલ્ડમાં। એવી રીતે આધ્યાત્મમાં પણ શરૂઆતનો તબક્કો પાયાનો હોવાથી કદાચ એની પ્રગતિ ધીમી લાગે, ધીમી હોય પણ ખરી, પણ એ પ્રગતિ નક્કર છે તે હકીકત છે। શું છે? પાયો હંમેશા મજબૂત હોય જે સારું કહેવાય ને, ભલે વાર લાગે પણ મજબૂત હોય પછી ઇમારત ચણતા વાર લાગશે નહીં, અને પાછું લાંબી ટકશે। શું થશે? પાયો મજબૂત હોય એના ઉપર ચણેલી ઇમારત એ લોંગ લાઈફ હોય, પણ જેનો પાયો નબળો હોય અને ઇમારત ચણી હોય તો ક્યારે પડી જાય કહેવાય નહીં, સમજાય છે? એટલે બે જેટલા મજબૂત હશે ભલે થોડી વાર લાગે, પણ જેટલા મજબૂત હશે એટલા તમારી આગળની પ્રગતિ પછી, અત્યારે ધીમી પ્રગતિ પછી ફાસ્ટ થઈ જશે, અને ફાસ્ટ થયા પછી તમને પોતાને જ તમારા જ અનુભવ જ્ઞાન ઉપર આત્મવિશ્વાસ તમને આવશે, લાવો નહીં પડે, અમને જેમ કોન્ફિડન્સ છે એવો કોન્ફિડન્સ તમને આવશે, સમજાય છે? એવું આ જ્ઞાન છે, અને આ જ્ઞાન એ દરેક વ્યક્તિએ અનુભવવાનો વ્યક્તિગત દરેકનો અધિકાર છે। શું છે? કારણ કે એની માલિકી કોઈની નથી, શું નથી? જ્યારે તમે કુદરતી કાનૂન કહો તો કોની માલિકી હોય?
આત્માની વાત કરો તો કોની માલિકી હોય? બધા પાસે આત્મા છે, પોતપોતાનો છે, કોઈનો થોડો છે, ઉછીન લીધેલો છે આપણે, એમ કુદરતી કાનૂન કોઈના હોઈ શકે? એ તો સનાતન છે, એનો કોઈ રામકૃષ્ણ મહાવીરે માલિક હોય ના હોઈ શકે, અનુભવ કરનારા હોઈ શકે, પણ માલિક હોય કોઈ? કોઈ ના હોય. એટલે કુદરતી આ લેવલની વાતો નીકળવી એ જ આશ્ચર્ય છે. કોઈ વ્યક્તિ બાંધી ના શકે. શું કીધું? આપણે જે વાત કરીએ ને એમાં કોઈ વ્યક્તિ બાંધી જ ના શકે આપણને. આપણે જે વાત કરીએ છીએ એમાં કોઈ ધર્મ, સંપ્રદાય, વ્યક્તિ, કુદરતી જ નથી આવતું વચ્ચે. સમજાય છે મારી વાત? નિત્ર આધાર વગર વ્યક્તિ સત્સંગ કરી શકે નહીં. સત્સંગ કહો, પ્રવચન કહો, ઉપદેશ કહો, એને આધાર જોઈએ. શું જોઈએ? ને આધારે પછી એ વાત કરતો હોય. આપણે કોઈ આધાર વગર વાત કરીએ છીએ, પણ અનુભવ. બધા મહાન પુરુષોની વિશેષતા આ જ હોય. બધા મહાન પુરુષોની વિશેષતા આ જ હોય. પોતે પોતાના અનુભવની વાત કરે પછી આધાર શું હોય? આજે રામકૃષ્ણ મહાવીરને આધાર શું હોય? કઈ નહીં, પોતાનો અનુભવ એ આધાર હોય. સમજાય છે? એટલે આવો આ કળિયુગની અંદર જ્ઞાની પુરુષ દાદા ભગવાનના દેવ લે પછી પણ તરત જ તમને આ લેવલની વાત સાંભળવા મળી એ સદભાગ્ય છે. નહીતર આવું હોય નહીં. તરત જ ઘણો લાંબો સમય જોઈએ. એમની પરંપરાગત વાતો હોય, ડગલે બંધ જગ્યાએ હોય, પણ પોતાના અનુભવની વાત બિલકુલ મૌલિક. શું કીધું? એમને કહેલી વાતોમાં કોઈ જગ્યાએ તમને આધાર જ ના દેખાય. છતાંય સિદ્ધાંત તો એક જ હોય. સિદ્ધાંત બે ના હોય, રજૂઆત કોઈ રીત એવી મૌલિક હોય, એટલી સરળ હોય કે તમે એને ઇઝીલી ડાયજેસ્ટ કરી શકો. એ જ વાતને, એટલે એ વાત, એટલે એ સિદ્ધાંતને. એ જ્ઞાની પુરુષ પણ અનુભવી હતા, સિદ્ધાંતિક વાતો એમની હતી, પણ સિદ્ધાંતિક વાતો એટલી શાર્પલી પબ્લિશ પ્લેસ ના કરી શક્યા, કારણ કે માહોલ નહોતો. શું નહોતો? બધા બાળ જીવો હતા, અને જે કે એ બધા ગળી જતા હતા. શું કરતા હતા? કોઈ સામે કશું પૂછતું નહોતું. એટલે જ્ઞાની એ સમજતા હતા કે હવે આગળ વાત કેમ નહીં કરવી આ લોકોને. સામે પૂછનારા હોવા જોઈએ ને, કાઉન્ટર ક્વેશ્ચન પાવરફુલ, તો એમનું જ્ઞાન શું થાય? ખુલ્લું થાય. નિમિત્ત વગર એ શું કરે? એમને બહુ કહેવું હોય પણ નિમિત્ત વગર શું કરે? છેલ્લે છેલ્લે કહી ગયા કે સાયન્ટિસ્ટો મને ભેગા કરો, તો આ વિજ્ઞાન છે ને, વિજ્ઞાન એમને આપું કે સમજી શકશે. પણ એ સંજોગ વાજ્યો નહીં. ત્યાં અમને આ બધા મહાત્માઓ સાયન્ટિસ્ટ તરીકે ભેગા થયા, ત્યાં પ્રશ્ન પૂછે છે. નહીંતર આ લેવલના પ્રશ્ન, અહીંયા જે પ્રશ્ન પૂછાય છે ને સાહેબ, એ દુનિયામાં કોઈ પણ જગ્યાએ બતાવજો તો કે આ લેવલના પ્રશ્નો કોઈ જગ્યાએ હોતા નથી. બિલકુલ સિમ્પલ ક્વેશ્ચન હોય. કેવા હોય? આવા ઊંડાણવાળા ડીપ શાર્પ પ્રશ્નો કોઈ જગ્યાએ હોતા અને નથી હોતાનું કારણ શું? જવાબ આપવાની ક્ષમતાવાળા જ ના હોય તો પ્રશ્ન કઈ ભલે પૂછે? પૂછે પણ ક્યારે? સામે હું પાત્ર જવાબ આપવાનું હોવું જોઈએ ને. હવે આપણે પૂછીએ ને જવાબ ના મળે તો ફેરથી શું કરીએ? ના પૂછીએ. એટલે માહોલ પણ હોય નહીં. અહીંયા બધાને બધા પ્રશ્નોના જવાબ સમાધાન થાય તેવા મળે છે. કેવા મળે છે? ખાલી આન્સર નહીં, પોતાને સંતોષ થાય, સેટિસ્ફેક્શન થાય તેવા જવાબ મળે છે. સમજાયું? બોલો. ચરણવિધિમાં બોલીએ છીએ ને કે ડખો ડખલ નહીં કરવાની શક્તિ આપો, એટલે એ શેના માટે એવું આપણે કઈ સમજમાં બોલવાનું એમ? કારણ કે વ્યવહારમાં તો આપણે લગભગ વ્યવહારમાં ડખો કરવા ટેવાયેલા જ હોઈએ છીએ. ડખો ડખલ એ દાદા કરવાની પરમ શક્તિ આપો. ડખો ડખલ કોને કહેવાય? એટલે ક્યાં કયા સ્ટેજે ત્યાં ડખો થતો હશે મોક્ષના માર્ગમાં એમ? પરિણામ વાળા ભાગમાં પ્રશ્ન કરવો. શું કીધું? પરિણામ વાળા ભાગમાં પ્રશ્ન કરવો, અસ્વીકાર થવો અથવા તો ખોડ કાઢવી, એ બધું ડખો ડખલ છે. અચ્છા, એટલે એ કોમન સેન્સ એટલી નહીં હોય એ વખતે કે શું? જ્ઞાન સમજ્યા નથી. જ્ઞાન સમજ્યા નથી. જ્ઞાની પુરુષે જ્યારે એવું કહ્યું હોય કે મન વચન કાયા પર છે અને પરાધીન છે,
અવસ્થા માત્ર કુદરતી રચના છે, જેનો કોઈ બાપોય રચના નથી અને તે વ્યવસ્થિત છે. હવે જો આ વાતને યથાર્થ સમજી ગયા હોય આપણે, તો કોઈ પણ અવસ્થામાં આપણે પ્રશ્ન ઉભો ના થાય, આવું શા માટે, આમ કેમ કર્યું, આમ નહીં આમ કરવું જોઈએ, એ જે ક્વેરી ક્વેશ્ચન ઉભા થાય છે, બીકોઝ ઓફ પેલું જે જ્ઞાન આપેલું છે ને એ હજુ પરફેક્ટ ફિટ થયું નથી. એટલે આપણે એટલે ડખો ડખલ કહેવાય, એ પ્રમાણેની સૂઝ લઈને જ નથી આવ્યા કે મોક્ષ માર્ગમાં આપણને શું શું હેલ્પફુલ છે. એટલે આપણે જે જ્ઞાની પુરુષ જે આપણને વચન કયા હોય એ પ્રમાણે જ આપણે ફોલો કરવું. આપણે એ સમજીને કરવાનું ને, સમજીને, હા, એ પ્રમાણે સમજીને. એમને કહેલા વચનો ખાલી શબ્દોના અર્થથી નહીં સમજવાના, એના મર્મથી સમજવાના, એના મર્મથી સમજવાના. મર્મનો મતલબ કે આ વાક્ય પાછળનો અંતરાશય શું છે, અર્થ નહીં અંતરાશય. કેમ આવું કીધું, ડખોડખલ ન કરવાની શક્તિ આપો તો આપણે તો કઈ કરી શકીએ એમ છે નહીં, તો કેમ કીધું, તો કે ડખોડખલનો મતલબ પરિણામના ભાગમાં પ્રશ્ન ઉભા કરવા, પરિણામને ન સ્વીકારવું અથવા પરિણામમાં ફેરફારનું મહત્વ કેવું કે આમ નહીં પણ આમ હોય તો સારું, પણ એ કોઈના હાથમાં છે નહીં. ત્યારે જ્ઞાની પુરુષે કીધું કે જે સંજોગો આવ્યો એને એઝ ઇટ ઇઝ વિધાઉટ કમ્પ્લેન અને ક્વેશ્ચન સ્વીકારવું, એનું નામ ફાઇલનો સંભાવ્ય નિકાલ. શું કીધું, ફાઇલનો સંભાવ્ય નિકાલ, એઝ ઇટ ઇઝ, એઝ ઇટ ઇઝ જેવો છે તેવો સ્વીકાર કરી લેવાનો, કોઈ પણ જાતની કમ્પ્લેન ને ક્વેશ્ચન કર્યા વગર. ઉપાયનું કોઈ, એટલે એક વખત પહેલા શ્રદ્ધાથી તો શ્રદ્ધાથી, પણ પછી આપણે એને ફોલો જ કરવું જ જોઈએ, પણ પછી સિદ્ધાંતથી સમજી લેવાનું. ભલે બિગિનિંગમાં શ્રદ્ધાથી સ્વીકારવાનો વાંધો નહીં, પણ છેલ્લે સિદ્ધાંત ઉપર આવવું પડશે, કારણ કે શ્રદ્ધાથી સ્વીકારેલું લાંબુ ટકશે નહીં. આ બરાબર, શું કીધું, લાંબુ ન ટકે એમ. એટલે પછી પેલું એટલું સહજ થઈ જાય કે પછી આપણે એ વસ્તુને ઇઝીલી જ્યારે બી એ ઉદય કર્મ આવે તો આપણે એને સરળતાથી એનો નિકાલ કરી શકીએ. બસ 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 બસ, એટલે આ તમને ખ્યાલ આવે એમ. અચ્છા, સમજાય છે કે વ્યવહારમાં તો લગભગ ડખો થતો જ હોય છે. પરિણામ વાળો ભાગનો ડખો જુદો અને આપણને જ્ઞાન દ્રષ્ટિથી દેખાય એ જુદો. કારણ કે આપણી સંકલ્પિકલ પણ ક્રિયા વાળા ભાગમાં, ક્રિયા વાળા ભાગમાં ડખો થાય એનો વાંધો નથી, એ પરિણામ વાળો ભાગ છે. પણ દ્રષ્ટિમાં ડખો હોવો જોઈએ નહીં, દ્રષ્ટિમાં સ્વીકાર હોવો જોઈએ, સ્વીકાર ભાવ જ હોવો જોઈએ. કારણ કે દ્રષ્ટિમાં તો પરિણામ જ જે આવવાનું છે તે જ આવ્યું છે, એ કદાચ આજની બુદ્ધિને પસંદ હોય કે ના પણ હોય, આજના અહંકારને સ્વીકાર્ય હોય કે ના પણ હોય, પણ હિસાબ આ જ છે. એટલે વ્યવસ્થિત, અને એના માટે કોઈ જવાબદાર નથી. સમજાય છે, એટલે પછી આ ડખો ડખલ ના કહેવાય, સ્વીકાર કરીએ. સમજાય છે મારી વાત? હા, એટલે એનું કારણ છે ને કે આપણે જે જ્ઞાનનો ઉપયોગ જે રીતે થવો જોઈએ એ રીતે એક્ઝેક્ટ થતો. સમજાય છે, જ્ઞાન મળી ગયું ખરું, પણ જ્ઞાનના, જ્ઞાનનો જે મર્મ છે, જ્ઞાની પુરુષે આપેલા જ્ઞાનનો મર્મ, એ મર્મ સાથે ઉપયોગ થાય તો ચોક્કસ એનો અનુભવ થાય જ. સમજાય છે, આ બધા બહુ સામાન્ય વસ્તુઓ છે. કેવી છે? સામાન્ય વસ્તુઓ છે, પણ શું, જેટલી જાગૃતિ એટલું એક્ઝેક્ટનેસ આવે, જેટલી જાગૃતિ ડલ એટલું એક્ઝેક્ટનેસ ના આવે. એટલે પહેલાની એટલી સૂઝ નહીં લઈને આયા હોય કે કઈ બની શકે, કોમન સેન્સ નહીં હોય કે કોઈ આવરણ હશે એવા, એટલે તરત આપણને પછી એ વખતે શ્રદ્ધાથી જ જવું પડતું હોય છે ઘણી વખત. પણ પહેલા તો બધાને એવું જ હોય, જેનું ડેવલપમેન્ટ ઓછું હોય એ બધી વ્યક્તિઓએ પહેલા તો જ્ઞાની પુરુષની વાત શ્રદ્ધાથી સ્વીકારી અને શ્રદ્ધાથી જ ફોલો કરવાની હોય. ધીમે ધીમે એની અંદરથી સમજણ ખીલતી જાય, સૂઝ ખીલતી જાય, સિદ્ધાંત સમજાતો જાય, એમ એમ એની જે સમજણ એક્ઝેક્ટ થતી જાય, એની દ્રષ્ટિ પરફેક્ટ થતી જાય. બરાબર, ખ્યાલ આવી ગયું ને? પછી હું સ્વીકારું છું એવું ના લાગે, એને એમ લાગે કે કારણ કે મારે આ સંજોગનો કાયમી ઉકેલ કરવો હોય તો આ એક જ રસ્તો છે, સંભાવ્ય નિકાલ. પછી પ્રકૃતિને ગમતું હોય કે ના ગમતું હોય, આ એક જ ઉપાય છે કાયમી ઉકેલ. શું કીધું? કાયમી ઉકેલ, કે જે બને તેને જેમ છે તેમ સ્વીકારવાનું. કેવું? જે બને એને જેમ છે એમ સ્વીકારવું, એટલે કાયમી ઉકેલ, પછી કોઈ વિકલ્પ નહીં. સમજાય છે? હા.
બધાને આવું જ થાય. તમામ મહાન પુરુષોને આ જ હોય, સમજાય છે ને? જીતુભાઈ ભાવનગર, પૂજ્ય શ્રી જય સચ્ચિદાનંદ. સાકર ગળી લાગે તેમાં કોને કોને કોનો અનુભવ થાય છે? સાકર ગળી લાગે તેમાં કોને કોનો અનુભવ થાય છે? સમજાય છે? જેને કડવાનો અનુભવ છે એને જ ગળપણનો અનુભવ છે. શું કીધું? આત્માને કડવાનો અનુભવ નથી, માટે ગળપણનો અનુભવ નથી. અને જરૂર પણ આપણને દુઃખ ના ગમતું હોય એનો અનુભવ પછી, એટલે આપણને સુખ ગમે છે એનો અનુભવ થાય. પણ જેને સુખ અને દુઃખ બે બંધન લાગે એને બે માંથી એકેમાં સુખ દુઃખનો અનુભવ થાય નહીં, હિસાબનો અનુભવ થાય. શું થાય? હિસાબ. ગમતો સંજોગ છે તે હિસાબ, ના ગમતો સંજોગ છે તે હિસાબ. બે માં હિસાબ જ દેખાય. જ્ઞાનીઓને બધામાં હિસાબ દેખાય, એટલે લાઈક ડિસલાઈક ના હોય. શું ના હોય? વિવેક હોય. શું હોય? વિવેક હોય, પણ લાઈક ડિસલાઈક ના હોય. એટલે સાકર ગળી છે, ગળી લાગે તેમાં કોને કોનો અનુભવ થાય છે? આ હું એમ કહું કે હું જેલમાં છું, લોખંડની જેલમાં પુરાયેલો છું, અને હું ઘરની અંદર પુરાયેલો છું, બેડરૂમની અંદર. આ બંને બિલીફ જ છે. ઘરની એકે દિવાલો મારી અંદર નથી અને જેલના એકે ઝાંપા મારી અંદર નથી, પણ બેમાં અનુભવ જુદા છે. બેમાં અનુભવ તો કે કેમ? એ સાયકોલોજી, વ્યવહાર જ્ઞાન. કયું જ્ઞાન? હું જેલમાં છું તે વ્યવહાર જ્ઞાન, અને હું ઘરના બેડરૂમમાં છું તે વ્યવહાર જ્ઞાન છે. હું બંધાયેલો છું તે વ્યવહાર જ્ઞાન છે, અને હું મુક્ત છું તે વ્યવહાર જ્ઞાન છું. બંધનના આધારે મુક્ત એ વ્યવહાર જ્ઞાન છે. હું મુક્ત છું સ્વભાવથી એ સનાતન જ્ઞાન. સબ્જેક્ટ ટુ મુક્તિ જે છે ને એ વ્યવહાર જ્ઞાન છે. શું કીધું? હું કોઈ જગ્યાએ ફસાયેલો હોઉં અને એમાંથી છૂટું અને જે મુક્તાની અનુભૂતિ થાય એ આત્માની અનુભૂતિ નથી, એ સબ્જેક્ટ ટુ છે. એમ મને લાગ્યું કે આ કડવું છે, એનો અનુભવ થયો. ખ્યાલ આવ્યો કે આ મીઠું છે, એનો અનુભવ થયો. પણ જ્ઞાનીનું કહેવાનું મતલબ અહીંયા શું છે કે જે વસ્તુ અનુભવ ગમ્ય છે, શું કીધું? એ વસ્તુ શબ્દ ગમ્ય નથી. શું કીધું? જે વસ્તુ અનુભવ ગમ્ય છે એ વસ્તુ શબ્દ ગમ્ય નથી. એટલે કે ગળી ગરપણનું વર્ણન લાખ દાખલા આપીને કરો. શું કીધું? ગરપણનું વર્ણન કે પેડા જેવું ગરપણ, સાકર જેવું ગરપણ, ચા જેવું ગરપણ, એવા લાખ દાખલા આપીને તમે એનું વર્ણન કરો, પણ જ્યાં સુધી લાખમાંથી એક વસ્તુ ખવડાવો નહીં ત્યાં સુધી ગરપણ એટલે શું એને સમજાય? ગમે એટલી વ્યાખ્યા કે દાખલા આપો, કારણ કે ગરપણની વ્યાખ્યા કોણ કરે? તમે આપણો પેડા જેવું કરું, ચા જેવું ઘડ્યું, પણ એને કશું ખાધું જ નથી તો કેત ખબર પડે? દાખલા બધા ગમે એટલા આપો. એક વખત જ્યારે ગરપણવાળી વસ્તુ ખાય પછી ખ્યાલ આવે કે ગળ્યું એટલે શું. એવી રીતે આત્માની વાત કરીએ કે મુક્તિ એટલે શું? મુક્તિ એટલે મુક્તિ પામવાનું છે કે મુક્તિ અનુભવવાની છે? હવે જો આપણે પામવા જઈએ છીએ તો રિલેટિવ સબ્જેક્ટ છે. હું આનાથી છૂટું માટે મુક્ત, એ તો રિલેટિવ વસ્તુ થઈ ગઈ. હું મુક્ત છું એને અનુભવવાનું છે. હું બંધાયેલો, પ્રકૃતિ બંધાયેલી છે ઉદય કર્મ ને આધીન, પણ આત્મા બંધાયેલો છે. તો આત્માને કેવી રીતે મુક્તિનો અનુભવ થાય? જે બંધાયેલો નથી એને મુક્તિનો અનુભવ કેવી રીતે થાય? સમજાય છે? અહીંયા બંધન છે માટે મુક્તિનો અનુભવ છે વ્યવહારમાં,
અહીં તો બંધન છે નહીં, તો મુક્તિનો અનુભવ કેવી રીતે થતો? કે આત્માને ક્યારેય મુક્તિનો અનુભવ થતો, કારણ કે મુક્ત છે. પણ હું આત્મા છું એવી જેને બિલીફ છે, સમ્યક બિલીફ, સાયક બિલીફ અને પછી અનુભવ, એને આ બંધનોમાંથી મુક્તિનો અનુભવ થાય છે. જો પાણું ખોલી ગયું, બસ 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 બસ, એને બંધનમાંથી મુક્તિનો અનુભવ થાય છે, આત્માને નહીં. આત્માને બંધનની કે મુક્તિના અનુભવની જરૂર, એ તો મુક્ત જ છે, એટલે મુક્ત કરવાનો નથી. સમજાય? મારી વાત સમજાય છે બધાને? એટલે આત્માને મુક્તિના અનુભવની જરૂર છે જ નહીં. જે બંધાયો છે એવું જેને ભાન છે, પછી એ બંધનની શ્રેણી આવી, શું આવી? સંજોગોથી બંધાયો, વ્યક્તિઓથી બંધાયો, સાધનથી બંધાયો, જન્મ મરણથી બંધાયો, રાગદ્વેષથી બંધાયો, કસાયોથી બંધાયો, અજ્ઞાનથી બંધાયો. આ બંધનના બધા પ્રકારો છે. હવે કે છે કે આ બધું હોવા છતાં પણ મને બંધનનો અનુભવ ના થાય, એનું નામ મુક્તિનું જ્ઞાન, એનું નામ મુક્તિનું. પણ એ આત્મા નહીં, એ આત્મા નહીં, પણ બંધનમાંથી મુક્ત થવાનું જ્ઞાન. સમજાય છે? હવે તો કે પણ આ જ્ઞાન શું હેલ્પ કરે? તો કે બંધન બંધન રીતે સમજાયું, બંધનનો મુક્તિનો અનુભવની પ્રક્રિયા આપણને ખબર પડી, એના આધારે નવા બંધનના કારણો સેવીશું નહીં. એ લાભ સમજાય છે? નવા બંધનના કારણો સેવીશું નહીં, એ આપણો પુરુષાર્થ હતો. હવે નવા બંધનના કારણો ના સેવાય તો નેક્સ્ટ બર્થ કેવો આવે? એવા બંધનો આવે નહીં જે આજે અનુભવીએ છીએ. તે એ એના કારણે તમે આ બંધનના સ્ટેપથી ઉપર આયા. શું આયા? એટલે હવે તમારે આ બંધનમાંથી છૂટવાનું નથી. હવે જે સંજોગો લાયા છો એ સંજોગોની અંદર વિતરાગ ભાવે રહી અને સંભાવે નિકાલ. એટલે કારણોનો અંત, કારણોનો અંત એ જ આત્માનો અનુભવ. કારણોનો અંત. હવે ભગવાન મારે કોઈ કારણ નથી, કોઈ બીજ નાખવાના નથી. સમજાય છે? એટલે છેલ્લે છેલ્લું જ્યારે કેવળ દર્શન જે અવતારમાં થાય, એ અવતારમાં જ કેવળ જ્ઞાનનું બીજ પડે. એટલે કેવળ જ્ઞાન રેડીમેડ છે. કેવું છે? કેવળ દર્શન સુધી મહેનત છે. ક્યાં સુધી છે? સમજાય છે? કેવળ જ્ઞાનમાં મહેનત નથી, એ તૈયાર રેડીમેડ છે. કેવળ દર્શન સુધી મહેનત છે. એટલે પુરુષાર્થ કેવળ દર્શન સુધી જ છે. ક્યાં સુધી છે? કેવળ જ્ઞાનમાં પુરુષાર્થ છે જ નહીં ને. એટલે આવું છે. એટલે દાદા, એ મૂળ બિલીફ અહીંયાથી આપણી જે તોડી આપીને બીજ જે અંદર આપણે ઉગાડ્યું કે ભાઈ પહેલાં તો આ દેહથી જ તું જુદો છું, એટલે ત્યાંથી જ આપણને જે મુક્તિનો અહેસાસ કરાવડાયો એમણે. નહીંતર તો આપણે જ્યારે મરીએ ત્યારે એ આત્માને શરીર બંને છૂટા પડે. અહીંયા આપણને જ્ઞાની પુરુષે એમનામાં જ બંને જીવતા જ છૂટા પાડી આપ્યા. એટલે હવે એક દિવસ તો આ જળ પડી જ જવાનું એમ. એ તો સ્વભાવથી જ પડવાનું છે. પણ ઝાડ પડે જાગૃતિ પૂર્વકનું જાય છે કે કર્મને એમ. ઝાડ પડે એ તો બરાબર છે કે દેહનો અંત આવવાનો છે, પણ ઝાડ પડે એની સાથે સાથે ઝાડ ઊભું રહેવાના કારણો અંત આવે એ મહત્વનું છે. હા, એટલે અંદર હવે એ જ તરફ જઈ રહ્યા છે કે બીજ આપીને પેલી મેઇન બીજ એટલે પુરુષાર્થ તૈયાર કરી છે કે તું આ છું જ નહીં એમ. કારણ કે અજ્ઞાનીને જન્મ મરણ તો છે જ, જ્ઞાનીને જન્મ મરણ છે, એટલે એ બંને વસ્તુ બંનેમાં કોમન છે. મહત્વની વસ્તુ એ છે કે નવું સર્જન એવું ના આવે કે જે આપણા માટે મુક્તિ માટે બંધનરૂપ હોય. એટલે આ શું મોહ ઉપર ઘા કર્યો કહેવાય કે આ આ મુક્તિ માટેનો મોહ ઉપર જ મુખ્ય એમ કે મિથ્યાત્વ મોહ એ જ. બધા બધી અજ્ઞાનતાનું જડ મોહ છે ને, બધી અજ્ઞાનતા. આઠે આઠે કર્મનો રાજા કોણ? મોહ. એ મોહને કારણે તો આટલા બધા નુકસાન માણસ ભોગવવા તૈયાર થાય છે સાહેબ. ના સમજાયું? અહંકાર. હે?
દર્શનનું આ મન વચન કાયાથી ભોગવીએ તે ચારિત્રમું, અને અજ્ઞાનતાથી ભોગવીએ તે દર્શનમું. એ દર્શનમું થી નવા કર્મ બંધાય, અને ચારિત્રમું એટલે પરિણામ વાળો મું, અત્યારે ધારો કે ઉદયમાં કોઈ અપમાન કરતું હોય તો આપણને તરત જુદું જ લે કે આ પાટિયાને કે છે, અને હું અંદર જોનારો ને જાણનારો શુદ્ધ આત્મા છું, મારો હિસાબ પૂરો થાય છે એમ. બરાબર છે. એટલે હવે એક્ઝેક્ટ પેલું એવી રીતે કર્મ પૂરું થાય છે એમ, અને અંદરમાં જાગૃતિ રહે છે એમ કે હું આ જોનારો ને જાણનારો જ છું એમ અંદર. કારણ કે કળિયુગમાં એક વસ્તુ ધ્યાનમાં રાખવાની કે આપણે બધા કર્મો જે છે વ્યક્તિઓ વ્યક્તિઓ સાથેના એ બધા ચીકણા લઈને આવ્યા છે. કેવા લઈને આવ્યા છે? ચીકણા જ છે. એટલે આસાનીથી ઉકલે તેવા નથી, એની અંદર એમાઉન્ટનો પ્રશ્ન નથી, ચીકાશનો પ્રશ્ન છે. શું કીધું? બહુ ચીકણા છે. આપડા હસબન્ડ કે ને તો પીપળું ભરીને ચા આપીએ, પણ રોજ કચકચ કરે ના ચાલે, ના સમજાય. પણ આપણા કર્મો કેવા છે? રોજ કચકચ કરે એવા. પીપળું જ્યારે આપી નિકાલ થતો હોય તો કે એક વર્ષે એકવાર ભરી આપીશ, અપિયા કરજો. શું કીધું? એક વર્ષની શાંતિ. પણ ના, એવું નથી. રોજ પીવાની, રોજ બનાવવાની, ને રોજ કચકચ કરવાની. આવા હિસાબ છે. એટલે ચીકણા કહેવાય. શું કહેવાય? ચીકણા. મારી વાત સમજાય છે? આવું છે. એટલે કલિકાળમાં આવ્યા છે એટલે એવા કર્મો લઈને જ આવ્યા છીએ એમ, કે એવા જ બાંધતા બાંધતા આવ્યા છીએ. એટલે હવે જો જાગૃતિ ન રાખીએ તો છઠ્ઠામાં તો એનાથી બી ભયાનક અહીંયાથી કર્મો બાંધીને જઈએ. ચીકણા કર્મો એટલા માટે છે કે આપણે જે ભરેલા ત્યારે ચિકાસ હતી એમાં. શું હતી? ચિકાસ હતી. ભોગવટાનું પ્રમાણ ઓછું છે પણ ચિકાસનું પ્રમાણ વધારે છે. સમજાય છે? એટલે એ આપણને કષ્ટ આપીને જાય. શું આપીને જાય? કષ્ટ આપીને જાય. એટલે ઉકલવાના ખરા, પણ આસાનીથી ના ઉકલે, આપણને હલાય નાખે. શું કરી નાખે? હલાય નાખે. સમજાય છે? ગામડામાં રહેતા હોય ને પછી આપણા હસબન્ડને કીધું કે 6 વાગે જમવા આવી જજો, રોજ ભલે 7 વાગે આવો છો, મારે બહાર જવાનું છે. સારું કે છે, એ તો મગજમાં રાખ્યું હોય. 6 ની જગ્યાએ 6:30 થઈ જાય તો આપણે કેટલા ઊંચાઈ ત્યાં ના થઈ જાય, અને એને ખ્યાલ હોય કે ભાઈ 5 કલાકમાં કંઈ ખાટું મોડું થઈ જવું ને, આવી લાઈફ સ્ટાઇલ હોય. ખ્યાલ આવી ગયો? અને શહેરમાં 6 વાગી જાય ત્યારથી ઘડિયાળ સામે જ નજર હોય, એટલે 5:10 થઈ ગઈ એટલે અહીંયા 10 વખત ઉકળી ગયું હોય. ના સમજાયું? અને પછી જયારે આવે તારે બરાબર અગ્નિ તૈયાર જ હોય. ખ્યાલ આવ્યો? પેલા ફાયર બ્રિગેડ તૈયાર લઈને આવે તોય અગ્નિ તૈયાર જ હોય. જલ્દી ઓલવાય નહીં. તમને કીધેલું 6 વાગે, હું ક્યારની રાહ જોઉં છું કે છે, 10 મિનિટ ઉપર થઈ ગઈ કે છે. ઘડિયાળની કે તારી? પણ એ રહી શકે નહીં, બુદ્ધિશાળી માણસો ને. એટલે ગામડાના હોય તો ડાયજેસ્ટ કરી જાણે આવા સંજોગોને, શહેરમાં આવું બને નહીં. સમજાય છે? એટલે આને ચીકણા કર્મો કહેવાય. કેવા કહેવાય? ચીકણા. ભારે નહીં પણ કેવા? ચીકણા. વાતમાં કસ્તુત નામ ના હોય પણ ચિકાસ બહુ હોય. સમજાય છે મારી વાત? એટલે આજે મોટા ભાગના ઘરોની અંદર મધ્યમ વર્ગમાં ખાસ કરીને નેસેસિટીના જે પ્રશ્નો ભૂતકાળમાં હતા, રેશનિંગમાંથી લાઇનમાં ઊભા રહીને જે ઘઉં ચોખા ખાંડ ખાવી પડતી હતી, એવા સંજોગો અત્યારે કોઈને નથી. બરાબર છે? એટલા તો ભૌતિક રીતે સુખી થઈ ગયા છે ભારતવર્ષના લોકો. મિડલ ક્લાસની વાત કરું છું. બરાબર છે? હવે પ્રશ્નો એ નથી, હવે પ્રશ્નો ચિકાસના છે. શું છે? સમજાય છે? થોડા રીચ થયા ને આપણે, એટલે પ્રશ્નો હવે ચિકાસના છે, નેસેસિટીના નથી. પહેલાં ચોઈસ નથી. એક જ ઘરમાં મોટી વ્યક્તિ પુસ્તક ભણે ને તો ઘરમાં પછી હાથે હાથ જણા એ ચોપડીઓ ભણે, ફાટે નહીં ને બાઇન્ડિંગ કરાય કે નહીં, એની એ ચલાયા કરવાની, કપડામાં એ ઉપરથી નીચે ચાલ્યા જ કરે બધાને. ચોઈસ નથી અને સિલેક્શન નહોતું. શું નહોતું? આજે તો પોતાના કપડાં પોતે 6 મહિના પછી ના પહેરે. શું કીધું? બીજાની વાતો જવા દો કે હવે આ તો જૂનું થઈ ગયું, સારું લાગતું નથી, એકનું એક શું પહેરવાનું કે છે. સમજાય છે? આ બધી એટીટ્યુડ કેમ આવી કે આપણે નેસેસિટી કરતાં વધારે મળ્યું આપણને. શું છે? અને પછી આ બધી વસ્તુઓ ચિકાસ ઉત્પન્ન કરે છે.
એમાં બહુ જ એક્યુરેટ થવા જાવ ને એટલે ચિકાસ ઉત્પન્ન થાય. એક જ્ઞાની પુરુષ કહે છે કે ભાઈ આમાં હળવા રહેવું, બહુ ચિકાસ ના કરવી. શું ના કરવી? અમારે અમે 11 વર્ષો પહેલાંની વાત, આજથી 15-17 વર્ષ પહેલાંની વાત કરું છું. અમે દેરાસરમાં સ્લીપર પહેરીને જતા હતા, સ્લીપર પહેરીને, ચપ્પલ પહેરતા નહોતા. પહેલાં તો પોસાતી નથી તે સ્લીપર. એક વખત ચોરી થઈ ગઈ, નવી લઈ ગયા અને 15 દિવસમાં ચોરી થઈ ગઈ. એ વખતે 2-3 રૂપિયાની સ્લીપર આવે, એ ચોરી થઈ ગઈ. પછી દેરાસરથી છે ઘેર આવવાનું ચપ્પલ પહેર્યા વગર. એટલે પછી બધા જુએ કે આ ચપ્પલ પહેર્યા વગર છે, એટલે પહેલું બીજા જુએ કે ના જુએ, પોતાને સાયકોલોજી હોય. શું છે કે હું ચપ્પલ વગરનો છું એવી સાયકોલોજી પહેલાં પોતાની હોય. બીજું તો એની જુએ કે આપણી જુએ, પણ આપણને ઊભી થાય કે હું આજે ચપ્પલ વગરનો છું. સમજાય છે? એ સાયકોલોજી આપણને મારે છે. જૈન સાધુ સાયકલ ચપ્પલ વગર જતા હોય તો આપણે વંદન કરીએ, અને આપણે ચપ્પલ વગર હોય તો આપણને દુઃખ થાય. સાયકોલોજી શું છે? સાયકોલોજી, બીજું કશું નથી. એકી ગુનો નથી કંઈ, પણ પોતાને જ પોતાની સાયકોલોજી કહી દે છે. એટલે પરિસ્થિતિનો સ્વીકાર કરવો પડે. શું કરવો પડે? એમાં કોઈ જવાબદાર નથી, આપણો જ હિસાબ જવાબદાર છે. હા, બેઠા બેઠા બોલો, વાંધો નહીં. માઇક મોટી મજાની ક્યાં થાય છે? આપણે એક નાની વાત સમજતા નથી. બહુ સરસ વાત કરી અમે કે આપણું ચપ્પલ તૂટી ગયું એ આપણે કોકને કહીએ નહીં ને ત્યાંથી આપણે રહીએ નહીં. વાંધો તો ત્યાં છે, કોઈને કશી ખબર પડતી નથી. સાહેબ તમે એ દિવસમાં ફરો છો, ચાલો મને કોઈ એમ કહેશે કે 5 જણના કયા કપડાં હતા મને કહેજો, કાંઈ ખબર નથી. પણ એ આપણે જાતે કરીને, બેન જે કહેતા હતા એ ડખો ડખલ એ કહેવાય, આપણે ડખો ડખલ જાતે કરીએ છીએ. તમે હમણાં કહ્યું કે દાદા ભગવાન વખતે બી આવા પ્રશ્ન પૂછાતા નહોતા. હા, અમુક અમુક રેકોર્ડિંગ મેં સાંભળ્યા છે ને, તો બહુ અત્યારે આપણને હોય એવા જ પ્રશ્નો હોય છે. તો તમને આટલા ડીપમાં કેવી રીતે તૈયાર કરે? એ કઈ અલૌકિક વસ્તુ, એટલે એ કેમના ઘડાયા એમ? એમ જે વ્યક્તિએ મારું નામ લખાવ્યું છે ભાઈ એને શી ગરજ એમ? કુદરતે એ બનાવ બનવાનો લખ્યો હશે. બરાબર. જયારે એ જ્ઞાન વિધિ થઈ ત્યારે બી કશું જ જાણતો નતો, પણ એટલું ખરા હું જ્યાં જતો હતો ત્યાં ક્રોસ રહેતો હતો, પણ એ બધું એક મિનિટમાં સટાક સટાક તમારી વખતે બી હું બહુ ઓછો આવું છું, પણ આપણા પ્રશ્નો મળે એટલે વટી. પણ તમે જે રીતે જવાબ, એ માહોલ ને એ જવાબ નથી નીકળતા હોતા. એનું કારણ શું છે? એનું કારણ અમે શું છીએ એના માટે અમે કહીએ, એના કરતાં અમે શું છીએ એના માટે દાદા ભગવાને શું કીધું છે હું તમને કહું એટલે જવાબ મળી જશે. બરાબર છે? અમે શું કહીએ, અમે કહીએ એના કરતાં અમે શું છીએ એના માટે દાદા ભગવાને શું કીધું છે એ તમને કહીએ, એના માટે તમને સાર મળી જશે. 17 વર્ષની ઉંમરે જ્યારે દાદા ભગવાનને પહેલી વખત મળ્યો ગાંધીનગર પથિક આશ્રમમાં, 17 વર્ષની મારી ઉંમર, 1977માં ડિસેમ્બર મહિનો હતો, નવેમ્બર ડિસેમ્બર જ હતો. અને પહેલી વહેલી વખત મળ્યો, કોલેજમાં ભણતા હતા અમે, FY. તો આપણા આપતા પુત્ર કુલદીપકભાઈ જેમેશભાઈ છે, એમના ફાધર કુલદીપક મારો ફાસ્ટ મિસ્ટર, અમે કોલેજમાં સાથે જ ભણ્યા MCOM સુધી. તો એના પપ્પાને ખબર હું દીક્ષા લેવાની ભાવ વાળો હતો. કેવો હતો? દીક્ષાર્થી, 8 વર્ષની ઉંમરથી. બરાબર. અને એ લોકોને ખબર, અમારા મધરને, એમના મધર બધા પરિચયમાં એકબીજાને વર્ષોથી. બિલકુલ. એટલે હું, અમે બંને સાથે ભણતા હોય એટલે એકબીજાને મળતા હતા. એટલે એના ફાધરે કીધું કે આ દાદા ભગવાન આવવાના છે, તમે આવજો. 2 જણા નાના નાના છોકરા હતા અમને, એટલે મને ગમે. મને ધર્મના બરસ નાની ઉંમરથી હતો.
આ ધર્મના બધા પુસ્તકો બધા 15 વર્ષની ઉંમરે વાંચી નાખેલા. જૈનના આગમો, વેદાંત, ગીતા, શ્રીમદ રાજચંદ્ર, આ કાનજી સ્વામીનું સમયસાર, અન્ય ધર્મના પુસ્તકો બધા 15 વર્ષની ઉંમરે વાંચી નાખેલા. અને કોઈ જગ્યાએ અમને એવું લાગ્યું નથી કે આ અમને ના સમજાયું. આત્મસિદ્ધિ સહિત બધું, જેને ટોપ લેવલની, ટોપ લેવલનું જ્ઞાન જેમાં કહેવાય એવી આત્મસિદ્ધિ શ્રીમદ રાજચંદ્રની, એ પણ 15 વર્ષ પહેલા અમે વાંચી નાખેલી. અને તે અમને નહોતું લાગ્યું કે અમને નથી સમજાય. બરાબર સમજાય છે. અને દાદા ભગવાનની આપ્તવાણી પણ દાદા ભગવાનને મળ્યા પહેલા 16 વર્ષની ઉંમરે વાંચી નાખેલી. એક નંબરની આપ્તવાણી એકી બેઠક. એમ શું કીધું? બરાબર. રાતના 9 થી સવારના 4 વાગ્યા સુધી વાંચી નાખેલી. અને એમાં પણ અમને લાગ્યું નથી કે અમને આપતાવાણીમાં કશું ના સમજાયું હોય. વાંચવામાં રસ ખરો, પણ ના સમજાયું એવું લાગ્યું અમને કે આ ટિપિકલ છે, ડિફિકલ્ટ છે, નથી સમજાતું એવું ક્યારેય લાગ્યું નથી. આગમ બાગમ કશું લાગ્યું નથી નાની ઉંમરથી. એટલે આ ડેવલપમેન્ટનું પ્રમાણ કહું છું એમ. 17 વર્ષે દાદાજી મળ્યા, દર્શન કરવા ગયા, બેઠા સત્સંગમાં. સત્સંગ પતી ગયો એટલે દાદાજી પાસે વિધિ કરવા ગયા. અમે બંને જણા, અમને ચંદ્રકાંત કાકા લઈ ગયા. અમે બંને વિધિ કરીએ છીએ એટલે ચંદ્રકાંતભાઈને દાદા પૂછે છે કે આ કોણ છે બે છોકરાઓ? એટલે કીધું કે આ મારો છોકરો છે કુળદીપક, ના એનો ભાઈબંધ છે કમલેશ. પછી કે આ દાદા કમલેશ છે ને એની ભાવના દીક્ષા લેવાની છે. શું કીધું? એવું એમને દાદા ભગવાનને કીધું. અમે લોકો વિધિ કરતા હતા બંને. બરાબર. એટલે દાદાજી એટલું જ બોલ્યા અમે વિધિ કરતા હતા ત્યારે કે મોરના ઈંડા ચિતરવાના પડે. શું બોલ્યા? મોરના ઈંડા ચિતરવાના. એ પેન્ટ થઈને જ આવે, બહાર આવ્યા પછી પેન્ટ કરવાનો ના હોય. ના હોય. આ પહેલો પ્રસંગ દાદા ભગવાનને પ્રત્યક્ષ મળવાની વાત કરું છું. પછી 18 વર્ષે મને જ્ઞાન મળ્યું. 77માં દાદા મળ્યા, 78 જૂનમાં મને જ્ઞાન મળ્યું. 78 જૂનમાં જ્ઞાન મળ્યું અને દાદાજી નવેમ્બરમાં મુંબઈ ગયા. એ વખતે સકળ સંઘપતિ ખેસીભાઈ નરસિંહભાઈ હતા, મુંબઈ દાદર રહે. બરાબર. તો હું મારી લાઈફમાં નહોતો ગયો બોમ્બે. હું મારી લાઈફમાં પહેલી વખત મુંબઈ ક્યારે ગયો? 1979માં. ક્યારે ગયો? 79 કે 80માં ગયો હશું. 79 જ હશે, એન્ડ હશે. એ પહેલાં હું ગયેલો નહીં, મુંબઈ જ નહીં જોયેલું મેં. તે દાદાએ ત્યાં ખેસીભાઈને શું કીધું નવેમ્બરમાં? કારણ કે જ્ઞાનવિધિ વખતે ખેસીભાઈ અમદાવાદમાં હતા, રમેશભાઈ પરીખના ત્યાં, કે આપણા સંઘની અંદર આ આચાર્ય કક્ષાનો છોકરો આવે એ આપણા સંઘનું સદભાગ્ય કહેવાય ને. શું કીધું? આચાર્ય એ ખેસીભાઈને મારી ગેરહાજરીમાં કહેશે દાદાજી. મને નથી કહેતા, મારી હાજરીમાં પણ કહેતા નથી, મારી ગેરહાજરીમાં દાદાજી બોમ્બેમાં કહેશે સકળ સંઘપતિ ખેસીભાઈને કે આપણા સંઘની અંદર આ આચાર્ય કક્ષાનો છોકરો આવે એ આપણા સંઘનું સદભાગ્ય કહેવાય ને. આ બીજો એવિડન્સ આપું છું. ત્રીજો એવિડન્સ, ખેસીભાઈને આપણા એક વખત કીધું કે અમે જે જ્ઞાન આપીએ છીએ ને એ જ્ઞાન ગળથુથી માં લઈને આવ્યો છે. શું કીધું? ગળથુથી માં. અનુભવ બાકી છે. શું કીધું? અનુભવ બાકી. અમે જે જ્ઞાન આપીએ છીએ ને એ તો ગળથુથી માં લઈને આવ્યો છે. બરાબર. અનુભવ બાકી છે. બરાબર. સમજાય છે? અને તું છેલ્લા 4 અવતાર થી આચાર્ય હતો એવું તો 25 વખત બોલ્યા હશે અલગ અલગ પ્રસંગે, મારી હાજરીમાં અને મારી ગેરહાજરીમાં. બરાબર. એવું ઘણી વખત બોલ્યા છે દાદા ભગવાન તો, ઘણી વખત બોલ્યા છે. ભોંસરાજભાઈને ત્યાં તમે ઇન્ટ્રોડ્યુસ થયા હતા ને, એમને ત્યાં ત્યારે એ શબ્દ બોલ્યા હતા ને. પણ આ તો તમને એક એવિડન્સ કહું છું. બરાબર બરાબર. અને જ્યારે દાદા ભગવાનને આ મંદિરનો સંકેત આવ્યો ત્યારે દાદા અમેરિકાન 82માં ફર્સ્ટ ટાઈમ ગયા. 82. બરાબર. અને દાદાએ કીધું કે અમે 5 વર્ષ આવીશું. શું કીધું? તો 82ને બાદ કરતા 83 થી 87 સુધી દર વર્ષે દાદા અમને કહે કે તું અમારી સાથે અમેરિકા આય. શું કીધું? અમારી સાથે અમેરિકા. અને હું રિપ્લાય ના કરું કે હું આવીશ, એવું રિપ્લાય ના કરું. ના પણ નથી કહેતો, પણ પૂછે નહીં એટલે મૌન રહું. એટલે દાદાજી મને એક વખત પૂછ્યું કે તને શું વિચાર આવે છે એમ. હું પૂછું છું શું વિચાર આવે છે? બરાબર. મેં કહું દાદાજી મને એવો વિચાર આવે છે
કે હિન્દુસ્તાનની અંદર હું પગપાળા ફરું અને આ વિજ્ઞાન જે છે એ લોકોને પહોંચાડું, આ મારો ભાવ છે. પણ ફોરેન જવાનો વિચાર આવતો નથી. એ દાદા ભગવાને એવું કીધું. એટલે દાદા ભગવાન એવું કહે કે તને ક્યાંથી આવો વિચાર આવે, તું છેલ્લા ચાર અવતારથી સાધુ હતો. બરાબર. એટલે ફોરેન જવાનો વિચાર તારી પાસે લાવ્યો જ ના હોય ને. ઓગણીસો 1985 ની અંદર અમદાવાદની અંદર દાદા ભગવાનનું પહેલવેલી વખત જાહેરમાં કોન્ફરન્સ કરી પત્રકારોને બોલાયા હતા, બધા ન્યૂઝપેપર વાળાને, કેટલાક મેગેઝિન વાળા પત્રકારો બોલાયા હતા અને એમનું પ્રોસેસન કાઢ્યું હતું. કસ્તુરભાઈ જુઠાભાઈ છાત્રાલય નવરંગપુરા માં એમનું સેન્ટર હતું અને ત્યાંથી પ્રોસેસન લગભગ આઝાદ સોસાયટીમાંથી ત્યાં સુધી આવ્યું હતું. જન્મજયંતિ 85 ની વાત છે. એ વખતે દાદાજીએ, આ તો એક પ્રસંગ કહું તમને, હું બધાની વચ્ચે ઉભા કર્યો મને કે કમલેશ ક્યાં છે, કમલેશ શાહ ઊભો થાય. એટલે હું ઊભો થયો. એટલે આપણા વડીલો જે બધા હતા સંઘના, જે ટ્રસ્ટીઓ વહીવટ કરતા સંઘપતિઓ, એને કીધું કે જુઓ આ અમારી સાથે ફોરેનમાં આવશે, આ તો સિલેક્ટેડ. શું કીધું? બાકીના બેને સિલેક્ટ કરો. શું કીધું? બાકીના બેને. તે વખતે હું તો કશું બોલતો જ નતો, પછી બેસી ગયો પછી. એટલે આ બધા એવિડન્સ છે અમારા. શું છે? એવિડન્સ. સમજાય છે? દાદા ભગવાને કહેલા, એટલે મૂળ પુરુષની વાત કરું છું. એટલે આવા તો જીવનમાં ઘણા બધા પ્રસંગો બનેલા છે અને અમારા જીવનની અંદર અમારી પોતાની જો પ્રકૃતિ કહેવા માંગીએ અમે, તો અમારી પ્રકૃતિ એવી છે કે અમે અમારા જીવનની અંદર એક જ વસ્તુ અમે શીખવા માંગીએ છીએ કે અમે જે કંઈ પણ વિજ્ઞાન અમને અનુભવમાં આવે, શું આવે? અનુભવમાં. અમને જે વિજ્ઞાન અનુભવમાં આવે એ જગતને અમે શેર કરીએ. શું કરીએ? શેર કરીએ. સેલ નથી કરવા માંગતા. સેલ નથી કરવા, શેર કરવા, શેરિંગ કરવા માંગીએ છીએ. અને અમારા જીવનનો એક જ મકસદ છે કે લોકોને વિજ્ઞાન પહોંચવું જોઈએ. બિલકુલ. માધ્યમ ગમે તે હોય, અમે પ્રત્યક્ષ હોઈએ કે ના પણ હોઈએ, પણ આ વિજ્ઞાન જેમ છે તેમ લોકો સમક્ષ પહોંચવું જોઈએ. આ અમારા જીવનનો મકસદ છે. અમારા જીવનનો મકસદ કોઈ સંસ્થા બનાવી, મંદિરો બનાવવા, હોલો બનાવવા, માસો પીપલે સમારંભો કરીને ભેગા કરવા, એ અમારા જીવનનો પ્રોજેક્ટ કે પિક્ચર છે નહીં. દાદા ભગવાનની જેમ જ લોકોના ઘરોમાં, નાની જગ્યાઓ ઉપર, નાના સમુદાયોમાં જ સત્સંગ કરી અને લોકોના બ્રેન નહીં પણ હાર્ટ સુધી પહોંચવું. શું કીધું? બ્રેન નહીં પણ હાર્ટ સુધી પહોંચે. પ્રવચનકારો બ્રેન સુધી પહોંચે, જ્ઞાનીઓ હાર્ટ સુધી પહોંચે. બિલકુલ. હવે એક પૂછી લો. સમજી ગયા તમે? સમજી ગયા. સવારે તમે કીધું હતું ને કે ક્યાંય અટકતા નહીં, પગ ઉપાડીને. હવે હું છેલ્લામાં છેલ્લું મારી જે મનોવ્યથા જે તમને પૂછી લો, બહુ કદાચ એ મારો છેલ્લો પ્રશ્ન જેવો સમજો ને કે ત્યાંથી હું અટકું છું. બરાબર. કે મોક્ષે અનંતા અનંતા સુખ છે, આવું બધું અનેક લોકોની સામે સાંભળ્યું, ત્યાંથી ગયેલો કોઈ પાછો નહીં આવતો કે એનો પરફેક્ટ પિક્ચર કે. બરાબર છે. છતાં બી આપણે એને લોકોને લોલીપોપ આપીએ છીએ. હવે જો તમે જશો તો બીજા આવશે. એ વસ્તુને સાચી માનું કે ખરેખર સુખ છે માટે ત્યાં જવાનું છે? કેમ કે તમે જશો તો કોક એન્ટર થશે, તમે અહીંયા ને અહીંયા રહેશો તો એન્ટર કોને મળશે? માટે લોલીપોપ છે કે અનંતા અનંતા ખરેખર સુખ છે? કેમ કે તમારી પાસે બોડી જ નથી તો અનુભવ ક્યાંથી? આ બે વસ્તુનો આ સ્ટેજ એક દુવિધા છે જે ક્યાંય જવાબ નથી. ભાઈ છેલ્લે ઊંચું મૂકી દઉં, સિમંદર સ્વામીને પૂછીશું. બરાબર. બરાબર છે. જેટલી સાયકલ સમજાય છે એમાં છેલ્લી જવાબ એવો નીકળે કે આ એક લોલીપોપ છે, કે તમે ગયેલો કોઈ પાછો આવતો નથી, માટે તમે એ ચાખો અને તમે આ નિયમ લીધો એટલે તમારે જવાનું, તો તમે જાઓ તો કોઈ બીજો એન્ટર થાય. અવ્યવહાર રાશિમાંથી વ્યવહાર રાશિમાં આવે તો. બરાબર છે. એટલે એમને બહુ સરસ કીધું કે ભાઈ ત્યાં તો બોડી નથી, પછી અનુભવ કેવી રીતે હોય? શું કીધું? પણ અહીંયા બોડી વાળાને અનુભવ થતો નથી, આત્મા નીકળી ગયા પછી. હવે એ બોડી છે ને અનુભવ નથી. ના સમજાયું? પેલું બોડી નથી ને અનુભવ નથી, આ બોડી છે ને અનુભવ નથી. હું આ વ્યંગ એટલા માટે બોલું તમને ખ્યાલ આવો છે કે મહત્વ કોનું છે.
મહત્વ કોનું છે? આ બોડી છે અને મને અનુભવ થાય છે તો બોડીનું મહત્વ છે કે આનું મહત્વ છે? કારણ કે બોડી છે, અનુભવ થતો નથી કારણ કે એ નીકળી ગયો. આ તો છે કારણ કે ચેતન છે તો જડનો અનુભવ છે, ચેતન છે તો અજ્ઞાનનો અનુભવ છે, ચેતન છે તો જ્ઞાનનો અનુભવ છે, ચેતન નથી તો અનુભવ જ નથી. મતલબ એ ટુ ટાઈમ બેની પેરેલલ વેલ્યુ છે, બંનેની હોય જ ને. ચેતન ના હોય તો જડનો પણ અનુભવ થાય નહીં, અજ્ઞાનનો પણ અનુભવ થાય નહીં, અને ચેતન ના હોય તો જ્ઞાનનો અનુભવ ના થાય. કોઈ પ્રકારનો અનુભવ કરવો એ જડનો ગુણ નથી. અને આ મન વચન કાયા એ જડ હોવાથી જ બાળવામાં આવે છે, ચેતન હોય તો બળાય નહીં. એટલે આને અનુભવ થાય છે એ પ્રશ્ન આવતો નથી. હા, અનુભવ કરવામાં માધ્યમ હોઈ શકે, જેમ આંખોથી હું જોઉં પછી મને સમજાય, કાનથી સાંભળું પછી મને સમજાય, નાકથી સૂગું પછી સમજાય, જીભથી ચાખું સ્પર્શ કરું પછી સમજાય, એ બરાબર છે, માધ્યમ તરીકે બરાબર છે. પણ અનુભવ કરનારો આ થર્મોમીટર એ તાવ કેટલો આવ્યો એ માપી શકે, થર્મોમીટરને તાવ ના આવે. ના સમજાયું ને? થર્મોમીટર તાવ માપી શકે, થર્મોમીટર ને તાવ ના આવે. આ મન વચન કાયા રૂપી થર્મોમીટર થી સુખ દુઃખ ની અનુભૂતિ કરી શકાય, સુખ દુઃખ ની અનુભૂતિ મન વચન કાયા ને ના થાય. થર્મોમીટર ખરું આ શું કીધું, એને જો સુખ દુઃખ નો અનુભવ થાય તો પછી બળાય કેમ આપણાથી? પણ શું મન વચન કાયા નીકળી જાય છે સ્વામીજી? એટલે કે જીવતી વ્યક્તિ હોય, 85 વર્ષની 90 વર્ષની હોય, છેલ્લા શ્વાસ ચાલતા હોય, શું છે? છેલ્લા શ્વાસ ચાલતા હોય, પરાણે પરાણે શ્વાસ લેવાતો હોય, અને તે વખતે કોઈ એમને આમ ટપલી મારે તો જોનારને શું થાય? કોઈ ટપલી મારે આવા બીમાર માણસને, માણ માં શ્વાસ લેતા હોય એને કોઈ ટપલી મારે તો જોનારને શું થાય? તું દુઃખ કેમ આપે છે, ત્રાસ કેમ આપે છે? ઊંચા અવાજે બોલે તો પણ ગમે નહીં, ખ્યાલ આવ્યો? જે માણસને ટપલી મારો છો એ નથી ગમતું, પણ જેવું 5 મિનિટ પછી શ્વાસ બંધ થયા પછી એને બાળી નાખો તોય વાંધો નહીં. ના સમજાયું? બરાબર. અલ્લે એ જ બોડી છે તોય કે બીજું બોડી છે? આ બે બોડી છે, ટપલી મારી એ જુદું, બાળ્યું એ જુદું. તો અનુભવ કોની હાજરીમાં થાય છે? આત્માની હાજરી. અને એ ના હોય તો કશું નહીં. પણ તો શબ્દ કેવો નીકળવો જોઈએ કે આત્મા જ્યારે પરમ આત્મામાં મળી જાય છે ત્યારે ન્યુટ્રલ છે, સુખે નહીં ને દુખે નહીં, જે અનંત અનંત સુખ છે એ શબ્દ વિચિત્ર લાગે છે. એટલે આમાં શું છે, મેં આ બધાના જવાબો ભૂતકાળમાં એક્ઝામ્પલ સાથે આપેલા છે અલગ અલગ સમયે. એટલે મારો કહેવાનો મતલબ શું છે કે પ્રશ્ન તમારો જેન્યુઇન છે, પણ એ જેન્યુઇન પ્રશ્ન જે છે એનું ઊંડાણ તમે જુઓ તો તમને ખ્યાલ આવે કે કોઈ પણ પ્રકારનું પ્રેમ, લાગણી, સંવેદના એ જડનો ગુણ ના હોઈ શકે. એ માનું તો જે જડ છે એમાં જો આ ગુણ ના હોય અને છતાંય શરીરના માધ્યમ દ્વારા અનુભવી શકીએ છીએ, કારણ કે અંદર ચેતનની હાજરી છે. ભલે અનુભવનારો ચેતન નથી, અનુભવનારો પ્રતિષ્ઠિત આત્મા છે, પણ ચેતન છે તો જ પ્રતિષ્ઠિત આત્મા પ્રકૃતિ દ્વારા વેદાતી વસ્તુનો અનુભવ કરી શકે છે. પણ એ ના હોય તો પ્રતિષ્ઠિત આત્મા પણ અનુભવ કરી શકે નહીં. સમજાય છે? એટલે કહું એટલે એક જ મિનિટ. એટલે આ જે ચૈતન્યતા છે એ ખાસ ધ્યાન રાખવાની, અને તમે જે વાત કરી સુખની, એક જ મિનિટ તમે જે વાત કરી કે ભાઈ અનંત સુખ છે એની જ્ઞાનીઓ લોલીપોપ આપે છે, પણ કોણે જોયું? કારણ કે ત્યાંથી ગયેલા તો પાછા આવતા નથી, તો કે કોણ અને અનુભવે કોણ? કેવડી તીર્થંકર ભગવાન તો આપણને કહે છે કારણ કે એ જોઈ શકે છે,
આખા યુનિવર્સને જોઈ શકે છે આર પાર, એ કેવળ જ્ઞાનને કારણે જોઈ શકે છે, અને એમાં આપણને શંકા નથી, એ જોઈ શકે છે. એમાં મહત્વની વસ્તુ જે સુખની જે કલ્પના છે આપણી, અને આત્માનો જે સુખનો સ્વભાવ છે, આ કલ્પના અને સ્વભાવ વચ્ચે આસમાન જમીનનો ફેર છે. શું છે? સ્વભાવ અને કલ્પના. શું કહું છું? સ્વભાવ શાશ્વત વસ્તુ છે, કલ્પના ઇન્ડિવિડ્યુઅલ છે. તમારી જે વસ્તુમાં સુખની કલ્પના હોય એમાં તમને સુખ લાગે, બીજાની એ જ વસ્તુમાં સુખની કલ્પના ના હોય તો ના લાગે. એટલે કલ્પના ઉપર ગયું, સ્વભાવ ઉપર નહીં. સ્વભાવ એટલે કે જે પોતે પોતાના સ્વભાવમાં આવે તે બધાને એક જ સરખા સુખનો અનુભવ થાય, ઓછો પણ નહીં અને વધારે પણ નહીં, પ્રકાર પણ જુદો નહીં, ક્વોન્ટિટી પણ જુદી નહીં અને ક્વોલિટી પણ જુદી નહીં, એવો અનુભવ આત્માનો. પણ કેવો? આના કરતાં જુદો એટલે કેવો? આ એક દાખલો આપ્યું, એવો બીજા એંગલથી કહું તમને ખ્યાલ આવે. માણસ પોતે 30 વર્ષ જેલમાં હોય, કેટલા વર્ષ, અને આજે જેલમાં ગયો, ડિક્લેર થયું કે તમને 30 વર્ષની જેલ છે, હજુ ઉંમર થઈ છે એમની 30 વર્ષની, અને 60 વર્ષ સુધી જેલ કાપવાની છે. એ ભાઈને 1 વર્ષ પૂરું થાય એટલે એમ લાગે કે હાસ હવે 29 બાકી રહ્યા, બીજા 4 વર્ષ પતે હાસ હવે 25 બાકી રહ્યા, એમ જેમ જેમ વર્ષો પતતા જાય જેલમાં જ પણ હળવાશ લાગે. ના સમજાયું? જેલમાં પણ શું લાગે? છૂટી ગયો નથી હજુ તો, જેલમાં જ છે, પણ સાયકોલોજી કે મારી જેલવાસનું અંતર ઘટતું જાય છે, એનો એને આનંદ છે, એનો એને અહેસાસ થાય છે, હળવાશનો અનુભવ થાય છે. પછી 1 સાલ બાકી રહ્યો, 29 પતી ગયા, 1 જ સાલ બાકી. પછી 12 મહિનામાંથી 6 મહિના પતી ગયા, 4 મહિના પતી ગયા, 3 મહિના બાકી રહ્યા, 2 મહિના બાકી રહ્યા, 1 મહિનો બાકી રહ્યો, પછી અઠવાડિયું બાકી રહ્યું, અને છેલ્લો દિવસ આવી ગયો, આજે જેલમાંથી બહાર જવાનું છે. એના ઘરના સગા વાલા, ભાઈ બહેન, પત્ની, બાળકો જે હોય એ બધા લેવા આવે. શું કીધું? અને એ 30 વર્ષની જેલનો અનુભવ પછી જે બહાર નીકળે અને એને જે આનંદ થાય, એ 30 વર્ષથી જે બહાર રહેલા હોય એને ના થાય. ના સમજાયું? એટલે તમે બહાર છો તો આનંદ નહીં, અને હું તો બહાર નીકળ્યો. તારે જ્ઞાની કહે છે જેને બંધનનો અનુભવ થાય એને, એમ જેને આ સંસાર, સંસારની ચારે ગતિઓ જેલ લાગે છે. શું લાગે છે? મનુષ્ય લોક હોય, દેવ લોક હોય, નરક લોક હોય કે પશુ લોક હોય, આ ચારે ચાર કર્મ ભોગવવાની જેલ છે. શું છે? અને એ જેલમાંથી જે છૂટે છે ને, જે જેલમાંથી છૂટવું એટલે જન્મ મરણના બંધનમાંથી છૂટી જવું, એનો જે આનંદ છે ને એ થાય એને ખબર પડે, જેલ વાળાને ખબર ના પડે, છૂટે એને ખબર પડે. સમજાય છે? આ તો તમને મેં સિમિલરી આપી, દાખલો આપ્યો. શું કીધું? દાખલો તમને આપ્યો, તમને વાત લાઈટ ભાવમાં સમજાય એટલા માટે. એટલે આવી રીતે મુક્તતાનો અનુભવ કેમ બધા ઝંખે છે? કારણ કે બંધનનો અનુભવ બધાને છે, ઓછે યા વધતે અંશે, ઓછા યા વધતા પ્રકારે બંધનનો અનુભવ છે, એને માટે મુક્તિ ઝંખે છે. સાહેબ, રોડપતિ હોય, કરોડપતિ હોય, બધાને અત્યારે બંધનનો અનુભવ થાય છે. પ્રમાણ, વિચારધારા, ભોગવટો ભલે અલગ અલગ હોય, પણ બંધનનો અહેસાસ થાય છે, મુક્તિનો અહેસાસ થતો નથી. સગવડ હોવા છતાં પણ એ બંધનનો અનુભવ કરે છે, અને અગવડ હોવા છતાં પણ બંધનનો અનુભવ કરે છે. સમજાય છે? કારણ કે સંજોગો જ બંધનવાળા છે. કોઈ જીવને મન, વચન, કાયાથી સ્વતંત્ર રીતે કંઈ પણ કરવાની સ્વતંત્રતા કે સામર્થ્ય પણ નથી, અને માટે ગમે તેવો પુણ્યશાળી માણસ હોય તો પણ કર્મના ઉદયને આધીન મર્યાદા આવી જાય. એ જે કરવા ધારે એ થાય નહીં, એ જે બોલવા ધારે
એ ભૂલી શકે નહીં, એ જે વિચારવા ધારે એ વિચારી શકે, પણ આનાથી મોટું કયું બંધન હોય? આનાથી મોટું કયું બંધન હોય? ભલે અબજો રૂપિયા છે, પણ જ્યાં મન વચન કાયા તમારા કંટ્રોલમાં નથી એનાથી મોટું કયું બંધન હોય સાહેબ? અબજો રૂપિયા હોવા છતાં, સમજાય છે? એટલે આ બધી વસ્તુ જેને બંધનરૂપ લાગે છે, ચક્રવર્તી તરીકે જન્મ્યા છતાં પણ બંધન લાગે છે. શું કીધું? સામાન્ય મનુષ્યની વાત જોવાથી ચક્રવર્તી થયા પછી બંધન લાગે છે, તારે ખ્યાલ આવે કે આને બંધનની કેવી અનુભૂતિ થઈ હશે. આટલી બધી અનુકૂળતા વ્યવહાર દ્રષ્ટિએ, આટલી બધી અનુકૂળતા પણ એને પ્રતિકૂળતા લાગી. એ તો છેલ્લે વિચારી એટલે એવું થાય છે કે એ કઈ ગાંડો માણસ નહીં હોય કે આટલું બધું છોડી દીધું, એનાથી કઈક આગળ મજા આવી હશે તો જે છોડીને જાય ને, સવાલ જ નથી ને. મેન્ટલી પ્રિપેર નહીં કે ચલો બધું છોડીને જતા રહી, એ વાત તો ક્યાંય ને ક્યાંય વિચાર માંગી લે. હા, એટલે કહેવાનું ના, એટલે મેઇન વસ્તુ બંધન છે. તમારા મન વચન કાયા જ્યારે તમારા કંટ્રોલમાં ના હોય એનાથી બંધન કયું મોટું જોઈએ? જેને તમે મારા કહો છો, શું કહો છો? એ જ જો તમારા કંટ્રોલમાં ના હોય આનાથી બંધન મોટું કયું હોઈ શકે સાહેબ? બીજાની વાત તો જવા દઈએ. અત્યારે કંટ્રોલમાં છે એટલે સુખ લાગે. ના, કંટ્રોલમાં હોતું જ નથી ને કોઈનું, કોઈ કાળે ના હોય. વ્યવહારથી માન્યતા ના, કંટ્રોલનો મતલબ શું કહું છું? જુદું કહું છું. કંટ્રોલ એટલે કે જ્યારે ધારીએ ત્યારે તે વિચાર કરવો હોય ના કરશે, અને ના કરવો હોય તો ના કરીએ એવું બનતું નથી. મતલબ મનના લેવલે આપણો કંટ્રોલ નથી, વાણીના લેવલે આપણે જ્યારે બોલવું હોય તે જ બોલી શકીએ, જે ના બોલવું હોય તો ના નીકળે એવું પણ બનતું નથી. માટે વાણી ઉપર કંટ્રોલ નથી. એક્શનની વાત કરો ત્યાં તો કંટ્રોલ છે જ નહીં. આપણી આખી લાઈફ ડિપેન્ડન્ટ છે. શું કીધું? આપણને એવું લાગે છે કે હું મારી લાઈફનો માલિક છું. તું નથી તારા શરીરનો માલિક ભાઈ. તારે મા બાપ કે એ પ્રમાણે કરવું પડે, વાઇફ કે એ પ્રમાણે કરવું પડે, છોકરાઓ કે એ પ્રમાણે કરવું પડે, સગાવાલા કે એ પ્રમાણે કરવું પડે, સમાજ કે એ પ્રમાણે કરવું પડે, શેઠ કે એ પ્રમાણે કરવું પડે, પોલીસ કે એ પ્રમાણે કરવું પડે, ન્યાયાધીશ કે એ પ્રમાણે કરવું પડે, છતાં કે જો હું માલિક મન વચન કાયમ. એટલે બધાનું કહ્યું તું ફરજિયાત કરવું પડે છે, કર્મ સત્તા. તારે ખ્યાલ આવે આ મન વચન કાયા મારા કંટ્રોલમાં નથી, માટે આનાથી મોટું બંધન કયું હોઈ શકે? અને એ સમજાય ત્યારે ખ્યાલ આવે કે આજ ના જોઈએ. શું કીધું? આજ ના, એકડો જ આ છે. એકડો જ આ છે. એકડો શું છે? હા, અને એટલા માટે મોક્ષની અંદર શરીર હોતું નથી, ત્યારે મુક્તિની સાચી અનુભૂતિ થાય. આના હાથે કેવી રીતે થાય સાહેબ? બિલકુલ બરાબર. એટલે જ્ઞાની કહે છે કે કેવળ જ્ઞાન થાય તો પણ મન વચન કાયાથી ભોગવાતા કર્મો તો કેવળ જ્ઞાન પછી પણ હોય છે, એટલે નિર્વાણ કહેવાતું નથી. સમજાય છે? કેવળ જ્ઞાન થઈ ગયું પણ નિર્વાણ ના કહેવાય, એટલે હજુ ચાર પ્રકારના કર્મો જે કેવળ જ્ઞાન પહેલા હતા મન વચન કાયાથી ભોગવતા હતા, એ નામકર્મ, ગોત્ર કર્મ, વેદનીય કર્મ, આયુષ્ય કર્મ, એ તો કેવળ જ્ઞાન પછી એ છે. એટલે આના ભોગવટામાં તો કેવળ જ્ઞાન પછી એ ફેર પડ્યો નહીં. એટલે કીધું કે છેલ્લે આ નિર્વાણ થાય એટલે આનાથી છૂટે તારે પોતાના સ્વાભાવિક સુખની અનુભૂતિ થાય. હવે બેસ્યું બરાબર મગજમાં? બિલકુલ બરાબર બેસ્યું. એક ખાલી પૂછી લઉં કે જે જ્ઞાની પુરુષ હોય એ તીર્થંકર હોય એ આગલા અવતારમાં જ્ઞાની પુરુષ બની શકે? હા, આગલા અવતારમાં હોય બની શકે ને, કેમ કે પ્રોડક્ટ તો એ જ તૈયાર કરે છે. જ્ઞાની તીર્થંકર, તીર્થંકરોને તૈયાર કરનારા જ્ઞાની જ હોય. હા, તીર્થંકરના ગઢવૈયા જ્ઞાની જ હોય. કોઈ તીર્થંકર એમને ના બને, ગઢવૈયા હોય જોઈએ એમને. સામર્થ્ય હોય પણ ઘડતર કોણ લાવે? ઘડતર જ્ઞાની કરે. તીર્થંકર જે જીવ, તીર્થંકરનો જીવ હોય 50, 100, 200, 500 અવતાર તીર્થંકર થવાના હોય, એની પાસે સામર્થ્ય ભલે હોય એની પાસે, પણ ઘડતર ક્યાંથી લાવે? એટલે ઘડતર એનો જ્ઞાની કરે. એક એક યુગમાં 24 તીર્થંકરની ચેનલ હોય છે તો જ્ઞાની પુરુષની કોઈ સંખ્યા હોય? ના, ના હોય. એક એ અનંત અનંત ચાલુ જ હોય. જ્ઞાની પુરુષો તો ખાલી તીર્થંકરને ગળે એવું નહીં, આ બધા કેવળીઓ જ્ઞાનીઓ જ ગળાય. અનંતા કેવળીઓ જ્ઞાનીઓ જ ગળાય. આ તો ખાલી તીર્થંકર તો એક મૂળ નામ આપીએ છીએ. બધા કેવળીઓ, બધા જ્ઞાનીઓ જ ગળાય. કારણ કે કેવળીને મોક્ષે જવું છે એટલે આગલા ભાવની વાત કરું છું.
પણ ઘડતર કોણ કરાય, દ્રષ્ટિ કોણ આપે, પુરુષાર્થ નો સાચો માર્ગ બતાવે કોણ? અનુભવી સિવાય કોઈ બતાવી શકે? તીર્થંકર મૂર્તિ ગમે તે ક્યાંય જાઓ, જ્ઞાની પુરુષ વગર તમારો કમ્પલસરી છે. પાછા અનુભવી જ્ઞાની જોઈએ, કેવા જોઈએ? અનુભવી, ચોપડી વાળા નહીં. કેવા નહીં? સાંભળેલું હોય વાંચેલું હોય એવા નહીં, પોતાની મૌલિક અનુભવની ભાષા હોવી જોઈએ, પોતાના દાખલા પણ મૌલિક હોવા, પોતાનું દર્શન જે બોલે છે એમાં સૈદ્ધાંતિક ક્લેરિટી હોવી જોઈએ. કોઈએ શું કીધું એની ક્લેરિટી એ ના કરતો હોય, મને શું દેખાય છે એ તમને કહે. સમજાય છે? આજે અમે ચોખ્ખું કીધું કે મન વચન કાયા એ કર્મ ભોગવવાનું સાધન માત્ર છે, એ પુરુષાર્થ કરવાનું સાધન ન હોય. પણ આ વાક્ય બોલવું એટલે આ મૌલિકતા છે, આ આપતો વાણીનું વાક્ય નથી. મૌલિકતાની સામે આટલી આટલું બોલવું એ? હવે અમને લાખ પ્રશ્ન પૂછે, લાખ પ્રશ્ન પૂછે તો જવાબ આપવાનું સામર્થ્ય હોવું જોઈએ. શું હોવું જોઈએ? અને છે, કારણ કે દર્શન છે. શું છે? પોજ વોલ્યુમ હોય. આજે હિન્દુસ્તાનની અંદર 2500 વર્ષથી કોઈ બોલ્યું નથી અને બોલવાની હિંમત ના કરે કે રામકૃષ્ણ મહાવીર ભગવાન નતા કોઈ બોલી શકે? અરે એક નાનો પ્રશ્ન પૂછીએ તો તથા પણ અમે ખુલ્લે આમ બોલીએ છીએ, રેકોર્ડિંગ થાય છે, લાખો માણસ સાંભળે છે, પણ સામે જવાબ છે કે રામકૃષ્ણ મહાવીર ભગવાન નતા, એની અંદર ભગવાન હતા. રામકૃષ્ણ મહાવીર તો બળી ગયા, બળી ગયા ભગવાન હોય, પણ ક્યારે બોલી શકે? જવાબ આપવાનું સામર્થ્ય ટૂંકમાં દર્શન હોય તો. જવાબ તો ભાષા છે, દર્શનની ક્લેરિટી વગર તમે એક પણ શબ્દ મૌલિક બોલી શકો? આ હિન્દુસ્તાનની અંદર મૌલિક ભાષા બોલવી, ખ્યાલ આવ્યો ને, એ દર્શન વગર બોલાય નહીં. અને માટે જ કીધું કે અનુભવી પુરુષની ભાષા એ તમારા હાર્ટને ટચ કરે અને તમારી મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શનને ભેદી નાખે. શું કરે? ભેદી નાખે, કાઢી, એ એમ ટેમ્પરરી દૂર ના થાય, જળ મૂળથી કાઢી નાખે. શું કરે? જળ મૂળથી કાઢી નાખે. આ એનું સામર્થ્ય હોય. હજારો વર્ષની આપણી માન્યતા એમના એક વાક્યથી ખલાસ થઈ જાય, આ એમનું સામર્થ્ય હોય. સમજાય છે? એટલે ભાષામાં કેમ બળ આવે છે? કારણ કે અનુભવ પ્રમાણ, કારણ કે અનુભવ પ્રમાણ, શબ્દ પ્રમાણ નહીં, અનુભવ પ્રમાણ. એટલે જ્ઞાની પુરુષનું વાક્ય છે કે શબ્દ પ્રમાણે જ્ઞાન નથી, અનુભવ પ્રમાણે જ્ઞાન છે. શબ્દ પ્રમાણ એ બૌદ્ધિક જ્ઞાન છે, અનુભવ પ્રમાણ એ શાશ્વત જ્ઞાન છે. એટલું બૌદ્ધિક જ્ઞાન છે અને બૌદ્ધિક જ્ઞાન બદલાઈ શકાય. શું કીધું? અનુભવ પ્રમાણ વાળું જ્ઞાન બદલાય નહીં. એટલે તીર્થંકરોને પ્રશ્ન પૂછો, જ્ઞાનીઓને પ્રશ્ન પૂછો અને જવાબ આપે. આ વિશેષતા કહું છું, અનુભવી જ્ઞાની પુરુષની વિશેષતા. કોઈ પણ તીર્થંકર હોય, કેવડી હોય, કેવડી જોકે ના બોલે, અનુભવી જ્ઞાની પુરુષ હોય, એ વચન બોલે ને એનો એ પ્રમાણ હોય, એનું પ્રમાણ માગવાનું ના હોય. શું હોય? મહાવીરને એમ કહો કે તમે આ જવાબ ક્યાંથી આપ્યો, એમ કે ફલાણા પુસ્તક માંથી આપે, એવું બોલે ના. પણ પ્રમાણ શું આપે? અનુભવ તો આપણે કહીએ છીએ, પણ તમે કહો ક્યાંથી બોલ્યા તો? કૃષ્ણ ભગવાન ને કહો કે બે અર્જુન ને જવાબ ક્યાંથી આપ્યો, કઈ ચોપડી માંથી આપ્યો, તો શું બોલે? બોલતા નથી. એવું જે પણ અનુભવી જ્ઞાની પુરુષ હોય એની વાણી સ્વયં પ્રમાણ હોય, એને પ્રમાણ ખોળવાનું ના હોય. એટલે કીધું અનુભવી પુરુષ અને શાસ્ત્ર જ્ઞાનીમાં આટલો જ ફેર છે. શાસ્ત્ર જ્ઞાની શાસ્ત્ર વાંચે, શાસ્ત્ર સમજે અને બીજાને શાસ્ત્ર સમજાવે, પણ અનુભવ પ્રમાણ હોય નહીં. અને અનુભવી જ્ઞાની જે બોલે એનાથી શાસ્ત્ર બને, પણ એ શાસ્ત્રમાંથી ના બોલે. હવે ખ્યાલ આવી ગયો? એટલે જે અનુભવી છે એને આપણે પ્રમાણ ના માગવાનું હોય, એ બોલે એ જ પ્રમાણ હોય. બરાબર, એમાં ક્વેશ્ચન હોય આપણને ના સમજાય બની શકે. મહાવીરની વાત પણ આપણને ના સમજાય બની શકે, પણ એનું પ્રમાણ ખોળવાનું ના હોય, એ બોલે એ જ પ્રમાણ હોય. હવે આપણે કઈ રીતે ડાયજેસ્ટ કરવું એ આપણો પ્રશ્ન છે. એમની એક પણ વાત એવી ના હોય કે જે અસૈદ્ધાંતિક હોય, કારણ કે જ્ઞાનીઓને અસૈદ્ધાંતિક વાત બોલવાનું વ્યક્ત કરવાનું કારણ ના હોય.
કારણ કે અનુભવી પુરુષો તમામ પ્રકારની ભીખ અને ભયથી મુક્ત હોય. શું છે? ભયથી મુક્ત હોય. તમામ પ્રકારની ભીખ અને ભયથી મુક્ત હોય. એમનું દર્શન કોઈના ઉપર આધારિત ના હોય, નિરાલંબ હોય. કેવું હોય? નિરાલંબ, આધારિત ના હોય. જગત સ્વીકારે કે ના સ્વીકારે, એમનું દર્શન ક્યારે બદલાય નહીં. કૃષ્ણ ભગવાનની વાત ભલે એકલા અર્જુને સાંભળી, પણ તેથી એવું ના કહેવાય કે અર્જુન એકલા સ્વીકારી તેથી થોડું સાચું છે. ના, કેટલા સ્વીકારે મહત્વ નથી, અનુભવી પુરુષ બોલે એનું મહત્વ છે. સંખ્યાને આધારે એનું મહત્વ હોતું નથી. બાકી આજે તો અજ્ઞાનીઓ પાસે ટોળા ભેગા થાય છે, તેથી એ જ્ઞાની થઈ જતા નથી. તમારી જોડે આટલી સિટિંગ રહ્યા પછી ડબલ રોલ કેવી રીતે મજાનો નિભાવતો? ધારો કે એ કોઈની જોડે ઝઘડો થતો હોય ને, તો એની જોડે નેચરલ વ્યવહારમાં કોઈને એવું લાગે કે આ બરાબરનો ઝઘડે જ છે, અને સાઈડમાં ડબલ રોલ એટલી જ ગ્રેવિટીનો હોય કે મસ્ત આવે છે, કેમ કે આપણે એને એવું જ મસ્ત આપ્યું છે. એટલે અંદર વસ્તુ જુદી છે, બહાર વસ્તુ જુદી. એ ડેવલપમેન્ટ તમારા મળ્યા પછી જ ડેવલપ વધારે થતું જાય છે. જી જી. એટલે આ બધું, આ તો બધું અમે બોલીએ એ વધારે પડતું કહેવાય, પણ આ પાંચમા આરાના અંત સુધી આ વિજ્ઞાન ઉપર હજારો લાખો વ્યક્તિઓ સંશોધન કરશે. પાંચમા આરાના અંત સુધી, છઠ્ઠા આરામાં તો છે જ નહીં, આના ઉપર સંશોધન કરશે. અમારા ગયા પછી નવા શાસ્ત્રો બનશે. શું બનશે? અને એના ઉપર ટીકા ટિપ્પણીઓ થશે અને એનું રહસ્ય ખોળવા પ્રયત્ન કરશે. ખ્યાલ આવ્યો? આ લેવલની વાત આ કાળમાં હોય જ નહીં, આ અપવાદ છે. શું છે? આ ઉંમરે, નાની ઉંમરે આ જ્ઞાન ખુલ્લું થયું. આ કાળમાં જ્ઞાની પુરુષ દાદા ભગવાનને મોટી ઉંમરે થયું, અને મોટી ઉંમરે થયા પછી પણ એમને સંજોગો ના મળ્યા કહેવાના, કારણ કે જ્યારે સંજોગો મળ્યા ત્યારે ઉંમર થઈ ગઈ. હોય જ ને, શિષ્ય પાવરફુલ ના હોય તો ગુરુ ક્યાંથી હોય પાવરફુલ? જીલનારા ના હોય તો વ્યક્ત કરનારા ક્યાંથી હોય? બધા ના. તમે તમે પ્રશ્ન સાંભળો તો જ તમને ખ્યાલ આવી જાય કે આ કોઈ ઓર્ડિનરી વ્યક્તિઓના પ્રશ્નો, આ પ્રશ્ન પણ ના હોય સામાન્ય વ્યક્તિઓના. જવાબની વાત તો પછી છે, આ લેવલના પ્રશ્નો પણ કોઈ જગ્યાએ હોય નહીં. આટલી ઝીણી વાતના પ્રશ્નો ક્યારે પૂછી શકે? એટલો ઊંડો ઉતર્યો હોય તો, એટલું સમજી શકવાનું સામર્થ્ય હોય તો પૂછે, નહીં તો ક્યાંથી પૂછે? આજે પ્રતિષ્ઠિત આત્માની વાતો, પ્રતિષ્ઠિત આત્મા બે પ્રકારના છે, પુરુષાર્થ કોણ કરે છે, જ્ઞાન કોણે મળે છે, આવી વાતો કોઈ જગ્યાએ આ લેવલની હોય જ નહીં. જ્ઞાન મળી ગયું, પતી ગયું, બધાને પૂછો 50 વર્ષ થઈ ગયા જ્ઞાન લીધે. સામાન્ય વ્યક્તિને પૂછો જ્ઞાન કોણ લીધું, તો કે ચંદુભાઈએ લીધું. શું કે? પછી આપણે કે ચંદુભાઈ મરી જાય જ્ઞાન ગયું ને, તો માથું ખંજવાળે, કારણ કે ખબર નથી 50 વર્ષ થઈ ગયા, પણ જ્ઞાન કોને મળ્યું એ કોણ સમજાવે ને? લઈ તો લીધું. મારી વાત સમજાય છે? એટલે આવું ધકેલ પણ છે 150 ચાલે, પછી આપણે સંખ્યા ગણ્યા કરીએ એનો મિનિંગ શું? સમજણ વાળા હોય તો કામનું છે, એનું કામ થાય. સમજણ વગર ના હોય તો સંખ્યા ગમે એટલી વધારે હોય, શું કરવાનું? અને જ્ઞાનીઓને સંખ્યા સાથે લેવા દેવા નથી. જ્ઞાનીઓને તો જિજ્ઞાસુ હોય, મુમુક્ષુ હોય, એની સાથે લેવા દેવા છે. અને એવું સદભાગ્ય હોય તો જ અહીંયા આવી શકે, બાકી ના આવે ત્યાં ઘડી. જેટલા લોકો અમને કહેશે કે ભાઈ અમને લેતા આવું, અમને લેતા આવું, અમને લેતા આવું, હું બધાને એક જ વાત કરું છું, બધા એ બેઠા છે ને એ બધાને ખબર છે. મેં અનેક વખત કીધું છે, કોઈ પણ વ્યક્તિને આપણી ડીવીડી કે વિડીયો કે ઇન્ટરનેટ ઉપર બતાવ્યા વગર ના લાવશો. અમને અમારા માલની વેલ્યુ છે. શું છે? એટલે અમને ખબર છે, એ સાંભળીને આવે ને તો એને આત્મવિશ્વાસ બેસે. તમે ફરજિયાત લાવો ને એની કોઈ વેલ્યુ નથી. સમજાય છે? મારી વાત સમજાય છે? એક ભાઈએ તો બહુ સરસ પ્રશ્ન પૂછેલો મને, કે સાહેબ દાદા ભગવાને કીધું છે કે અમારા ગયા પછી ઘણી દુકાનો ખુલશે. મેં કહું બહુ સરસ પ્રશ્ન પૂછ્યો તે. શું કીધું? આવો પૂછે તો કોઈ ખુલાસો કરે ને, અને મને ખાસ કરીને આવું પૂછે ને લાખ વ્યક્તિઓની વચ્ચે, તો મને બહુ આનંદ થાય. મને ટિપિકલ પ્રશ્નો આવે તો બહુ ગમે. શું કીધું? એનાથી વિજ્ઞાન ખુલ્લું થાય. શું થાય? કારણ કે અમારી પાસે દર્શન છે, જવાબ ખોળવાનો નથી. ગભરી કોણ જાય?
કે જેની પાસે દર્શન નથી, હવે બુદ્ધિ જવાબ આપો ને મુજે જાય કે જવાબ શું આપો, સમજાય છે? અમારી પાસે દર્શન હોય એટલે જવાબ ત્યાં હાજર હોય, ખોળવાનો ના હોય, પ્રાપ્ત કરવાનો ના હોય, ઉભો કરવાનો ના હોય, વચ્ચે બુદ્ધિ હોય નહીં, મનનો ઉપયોગ હોય નહીં. તો એને કીધું સાહેબ, દાદા ભગવાને કીધું કે અમારા ગયા પછી અમારા નામે ઘણી દુકાનો ખુલશે. શું કીધું? તો આટલી બધી દુકાનો ખુલી તો આ તમારી દુકાન ના કહેવાય? એ બધા ચોખ્ખું કીધું, અને મને આવા ચોખ્ખા માણસ ગમે. શું કીધું? આટલું પૂછવાની હિંમત કરી સારું કહેવાય ને. મેં કીધું જો તારી વાત સાચી છે કે દાદા ભગવાને એવું કીધું કે અમારા ગયા પછી અમારા નામે ઘણી દુકાનો ખુલશે, પણ આ દુકાનનો મતલબ એ કે માલ એમનો ને વેચીએ અમે તો દુકાન કહેવાય, અમારો માલ અમે વેચીએ દુકાન ના કહેવાય. મહાવીરે મહાવીરનો માલ વેચ્યો, કૃષ્ણએ કૃષ્ણનો વેચ્યો, રામે રામનો વેચ્યો, દાદા ભગવાને એમનો વેચ્યો, અમે અમારો વેચીએ છે, દુકાન ના કહેવાય. 100% અમે એમનો વેચીએ તો દુકાન કહેવાય. ના સમજાયું? સમજાય છે? અમારા સત્સંગમાં તમે 1000 વખત સાંભળશો અંદર કે અમે જે બોલીએ છીએ એ અમારો અનુભવ પ્રમાણ છે, એના માટે માત્ર અમે જવાબદાર છે, બીજું કોઈ નહીં. આવું પણ તમને અનેક વખત સાંભળવા મળશે. આવું કોણ બોલે? યથાર્થ વ્યક્તિ પોતે જવાબદાર હોય તો. નહીતર હું શું કહું ભાઈ, તમે ગમે તે કહો છો, જવાબ આ છે, કારણ કે આપતા વાણીમાં છે. હવાલો ક્યાં આપવાનો? એટલે હું જવાબદાર નથી, હું ક્યારે આવો જવાબ આપતો નથી. આ છેલ્લી 400 કેસેટ જોઈ લેજો, કોઈ જગ્યાએ આવો જવાબ નહીં હોય, જેનો એન્ડ બીજાના ઉપર ઢોળેલો નહીં હોય. સમજાય છે? મને જે પ્રશ્ન પૂછો એના માટે હું જવાબદાર? ના સમજી શકું તો એ મારી ખામી છે, જ્ઞાની પુરુષની નહીં. સમજાય છે? સ્વતંત્ર હોઈએ અમે, કેવા હોઈએ? ને જવાબદાર પણ સ્વતંત્ર હોઈએ, ડિપેન્ડન્ટ ના હોય. અને આ જ્ઞાન ક્યારે આધારિત જીવન જીવનારામાં ખુલ્લું થાય જ નહીં. શું કીધું? થાય જ નહીં. સ્વતંત્ર માણસ જોઈએ, વિચારધારા સ્વતંત્ર જોઈએ. સ્વતંત્ર એટલે સ્વચ્છંદ નહીં. શું કીધું? સ્વતંત્ર એટલે સ્વચ્છંદ નહીં, સ્વતંત્ર એટલે પોતે અનુભવની વાત જગત સમક્ષ જેમ છે તેમ કરી શકવાનું સામર્થ્ય ધરાવતો હોય. પછી એ જગત સ્વીકારે છે એનો ડર પણ ના હોય, એને વિશ્વાસ હોવો જોઈએ કે આ વાત મારો અનુભવની છે. જગત સ્વીકારે નહીં પડી ના હોય ને. અનુભવી પુરુષને કોઈના સર્ટિફિકેટની આવશ્યકતા ના હોય. શું કીધું? લાખ વ્યક્તિઓ એમ કે તમારી વાત બરાબર નથી, એમને કોઈ ફેર ના પડે. એ કે સ્વીકારે તો તારા માટે, ના સ્વીકારે તો અમને તો અનુભવ થઈ ગયો છે, બસ ના સ્વીકારે તો અમને શું વાંધો છે? ના સમજાયું? આવું હોય, આટલો કોન્ફિડન્સ હોય. સમજાય છે? કારણ અનુભવ વગર કોન્ફિડન્સ આવે જ નહીં સાહેબ. અનુભવ વગર આત્મવિશ્વાસ ખુલ્લો થાય જ નહીં કોઈ દિવસ, કોઈ દિવસ ના થાય. આજે 1 કલાકનું પ્રવચન કરવું હોય ને તો ઘેરથી શું બોલવાનું છે, કયો સબ્જેક્ટ છે એના ઉપર સ્ટડી કરી, મુદ્દા લખી અને પછી 1 કલાકનું પ્રવચન બોલે. અને અમે અહીંયા 4-4 કલાક પ્રશ્નોના જવાબ આપતા હોય તો અમારી તૈયારી તો વાત જુઓ, વિચારે ના હોય અમને. શું કીધું? તમે પ્રશ્ન પૂછો એને વિચારવો ના પડે કે શું જવાબ આપવાનો છે, એ સરી પડે અમારા દર્શનમાં દેખાય અને વાણી દ્વારા સરી પડે. શું કીધું? હવે આમ વિચારી વિચારીને ના બોલવાનું હોય, એ હોય જ નહીં, લેવલ જ ના હોય જ્ઞાનીનું, એ અનુભવી જ્ઞાનીનું પ્રમાણ જ નથી. વિચારીને બોલે એ અનુભવી જ્ઞાની ન કહેવાય. અનુભવી જ્ઞાની એટલે અનુભવમાંથી જ બોલે, અને અનુભવ ત્યારે જ કહેવાય કે એને દર્શન રૂપે દેખાય, વિચારવાનું નહીં દેખાય. એટલે દાદા ભગવાન કહેતા હતા અમે જોઈને બોલીએ છીએ. શું કહેતા હતા? સેમ કહીએ છીએ, અમે જોઈને બોલીએ છીએ. વિચારીને બોલતા લાખો પ્રશ્નના જવાબો પૂછેલા છે, બધા જોઈને બોલેલા છે. અને આ બધા તો સાયન્ટિસ્ટોએ બધી ક્રિયોગ્રાફી ને બધું કરી નાખેલું છે બધું. એ તો આ જગતના લોકો બધા ટેસ્ટ કરી નાખે. શું કરી નાખે? અમને શું વાંધો છે? જેટલા લોકો ટેસ્ટ કરે એ પ્રમાણ મળે લોકોને. શું મળે? ખ્યાલ આવ્યો ને કે આ વ્યક્તિ વિધાઉટ થિંકિંગ બોલે છે. શું કીધું? નહીં તો આ
આવા ટિપિકલ આન્સરો વિચાર વગર આપી શકાય એવું કલ્પનામાં ના આવે. વિચારી શકનારા પણ જવાબ ના આપી શકે. શું કીધું? પણ એટલે કહું છું ને, આ નેચરલ છે, ખ્યાલ આવે ને? તમે કીધું ને કે આ કેમ આવું છે, કે દાદા ભગવાને આવું કેમ કીધું, તેનું કારણ આ છે કે એ તૈયાર થયેલો માલ છે. શું છે? નહીતર આવો આવો કેવી રીતે જવાબ નીકળે? સાહેબ, કોઈ આપણને એમ કે આ તમારે, તમે પણ દુકાન ચલાવો છો એવું આપણને કહે, અને આપણે કહીએ કે દુકાન કોને કહેવાય, માલ બીજાનો હોય ને વેચીએ તારે દુકાન કહેવાય, આ જવાબ આપતાવાણીમાં હોય? ને છતાંય ખુલ્લેઆમ તમે બોલી શકો, આ તમારા અનુભવનું પ્રમાણ છે. નહીં તો પેલો ગભરી જાય, હવે શું જવાબ આપીશું? આવો પ્રશ્ન પૂછ્યો બધાની વચ્ચે, આ તમારી આબરૂ જશે, જાય કે ના જાય? અમારે તો આબરૂ કે બે આબરૂનો સવાલ જ ના હોય, ત્યાં હાજર જ હોય જવાબ. અને અમે જ્યારે આ પ્રશ્ન પૂછે ને, ત્યારે બધા મહાત્મા પેલા શરૂઆતમાં મેલાડ થઈ જાય. જોઈએ હવે આજે કમલેશભાઈને કેવો, કેવી પરીક્ષા થાય છે. અમારે એવું હોય જ નહીં, અમારે પરીક્ષા જેવું જ ના હોય, સમજાય છે? તૈયાર જ જવાબ હોય પછી તરત જ નીકળે પાછું. કેવું નીકળે? વિચારવાનો ગાળો ના હોય, તમારા પ્રશ્નનો અંત અહીંયા જવાબની શરૂઆત. એટલે તરત જ કીધું હોય મેં કે ભાઈ આ તો અનુભવ પ્રમાણથી બોલીએ છીએ, ખ્યાલ આવ્યો? કોઈનો માલ નથી વેચતા, અમારો માલ અમે વેચીએ છીએ, એને દુકાન ના કહેવાય. અને દુકાન કેવી હોય તો રામકૃષ્ણ માવીને કેવું પડે કે એમની દુકાન હતી. જો સિદ્ધાંતની વાત કરવી હોય તો, સમજાય છે? એટલે એટલો કોન્ફિડન્સ હોય કે સામેવાળી વ્યક્તિનું જરા મન ડગુપ થઈ ગયું ને, કાચું પડી ગયું ને, તો એ પાકું થઈ જાય. ના બરાબર, વાત એમની બરાબર છે. અમારે આપવું ના પડે, અમારું જે શબ્દ પ્રમાણ છે એ એટલું સ્ટ્રોંગ હોય કે પેલાની અંદર જે કાચું પોચું રહી ગયું હોય ને એ પાકું થઈ જાય. ને તમે બહુ સરસ કીધેલું, પાકું થઈ જાય કે તમારું ડેવલપમેન્ટ કેરી ફોરવર્ડ થાય. એટલે જ્યારે નવું નવું જ્ઞાન લીધેલું ને ત્યારે બહુ ખુલ્લું કહું કે એક બાજુ આપણને એવું ઈચ્છ થાય કે આપણી પાસે આટલી પુણ્યાય હશે કે આવો સબ્જેક્ટ આપણને આટલું સરસ ગળે ઉતરી ગયું. બીજે દંશે બીજા કામ બી થતા હોય વિચારાતે, તો સાલું આ આપણે એક બાજુ આવો રોલ અને એક બાજુ આ ઉંમરે પાછું આ બી યાર, તો એ બે સબ્જેક્ટ ગળે ના ઉતરે. ક્યાંય ને ક્યાંય પોતાની બોડી પ્રત્યે ગિલ્ટી ફિલિંગ રહે. જી જી. પણ જ્યારે તમે કીધું ને કે તીર્થંકરની અવસ્થામાં, તીર્થંકર નામ ગોત્ર બાંધ્યા પછી પણ જો એવી વ્યક્તિ સમર્થ, તો આટલા નકામા કર્મ બાંધી શકે તો આપણે તો ચારા નાના છે. મતલબ પોતાની બોડી પ્રત્યેનું એ ગિલ્ટી ફિલિંગ એક સેકન્ડમાં જતું રહે. જી જી. ખાલી એ તમારા શબ્દોના બળથી. પણ આ સિદ્ધાંત છે ને, અમે જે કહીએ છીએ સિદ્ધાંત છે, અનુભવ અમારો છે. પણ છે તો સનાતન નિમિત્ત બે વસ્તુ બી તો જરૂરી છે. આજે ઘણા બધા અમને બેંગ્લોરના એક સાયન્ટિસ્ટે પૂછ્યું હતું કે સાહેબ તમે એમ કહો છો કે આ સનાતન સિદ્ધાંત, સનાતન સિદ્ધાંત એવું તમે બોલો છો તમારા સત્સંગમાં, આ સિદ્ધાંત ક્યાં લખેલા છે? મેં કહું મારા હૃદયમાં લખેલા છે, કિતાબોમાં ના હોય. શું કીધું? કિતાબોમાં, ચોપડીઓમાં ના હોય, હૃદયમાં હોય. જ્ઞાન જ્ઞાનીના હૃદયમાં હોય. ક્યાં હોય? ચોપડીઓમાં આવે પછી એની વેલ્યુ ખલાસ થઈ જાય, સમજાય છે? અમારા હૃદયમાં હોય ત્યાં સુધી લાઈવ હોય. કેવું હોય? પછી મિકેનિકલ થઈ જાય. ચોપડીમાં આવે એટલે મિકેનિકલ થઈ જાય. પછી એ પબ્લિકના બધા માણસો બોલવા મળે પછી, વગર અનુભવે કે સમજણે, સમજાય છે? એટલે આ તો પણ આવો પ્રશ્ન અને આવા જવાબો કોઈ કહી ના બોલી શકે સાહેબ. આજે આમ સનાતન સિદ્ધાંતને વાત કરવી, તમે ઇતિહાસ તો વિચારો, 2500 વર્ષનો ઇતિહાસ વિચારો, એક બે વર્ષની વાત નહીં, 50 વર્ષ 2500 વર્ષનો, કોઈ કહે છે કે સનાતન સિદ્ધાંત ભૂલ્યું છે કોઈ? અને આજે હું આટલા વર્ષો પછી તમને કહું છું તો તમને એક્સેપ્ટ થાય છે. ધેટ ઇઝ અ ગ્રેટનેસ એન્ડ પાવર ઓફ અનુભવી જ્ઞાની પુરુષ. જે 2500 વર્ષમાં સાંભળ્યું નથી તે પહેલી વખત સાંભળવા છતાંય આપણું હાર્ટ એક્સેપ્ટ કરે છે, એ જ જ્ઞાની પુરુષનો પાવર બતાવે છે. નહીંતર એમ થાય કે આટલી બધી વાતો આપણે રામની સાંભળી, કૃષ્ણની સાંભળી, મહાવીરની સાંભળી, કેટલાય જ્ઞાનીઓની સાંભળી હશે, બરાબર છે? અને છતાંય એમનાથી તદ્દન જુદી વાતો પણ આપણને સ્વીકારવાનું મન થાય છે, ત્યાં ખ્યાલ આવે છે કે પાવર છે એમનો. અનુભવ પાવર આપણને સ્વીકારવા પ્રેરે છે. શું કીધું? પ્રેરે છે.
કારણ કે આપણી પાસે એ ન સ્વીકારવાનો કોઈ આર્ગ્યુમેન્ટ નથી. શું નથી? નથી નથી, સમય જાય છે, સમય જાય. બધા આર્ગ્યુમેન્ટો, વિકલ્પો, સંશયો એમાં સમય જાય. સમજાય છે? યોગ્ય બોડીને યોગ્ય પાવર મળી જાય. બસ, એટલે આ બધું કુદરતી રચનામાં જાય. પણ શેમાં જાય? કુદરતી રચનામાં જાય. આપણે અમૃતભાઈ પેલા એમને પેલા એમને કહેવું તો કે હા, તમારે કંઈ બોલવું તો કંઈ કાકા? જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. એટલી બધી સરસ છે કે નિશ્ચય બુદ્ધિ વિજયથી. હું તો બુદ્ધિ પણ નથી કહેતો, આ દેહ છે, આ જે અંદરથી નીકળે છે એટલો બધો નિશ્ચય છે કે ગીતામાં કૃષ્ણની સહી નથી, છતાં માનીએ છીએ કે નહીં એવું આ માનીએ છીએ. જય સચ્ચિદાનંદ. આપણે અમૃતભાઈ, ઓકે ઓકે, ચાલો. દાદાએ આપને કીધું કે આપ એમની પાસે જે જ્ઞાન છે આપ ગળથૂથીમાં લાયા, પણ અનુભવ બાકી છે. અને અત્યારે આપ કહો છો કે જે આપ બોલો છો એ અનુભવથી બોલો છો, તો કયો અનુભવ બાકી છે? તો પૂછો ને તો કહું. પણ હું ના જવાબ આપું તો બરાબર છે. તમને પૂછવાનો અધિકાર છે, કોઈ પણ પ્રકારનો પ્રશ્ન પૂછવાનો તમારો અધિકાર છે. મેં ક્યારેય કોઈને રિસ્ટ્રિક્ટ કર્યા નથી, અને મેં જવાબ નથી આપ્યો એવું પણ બન્યું નથી. બરાબર છે. તમે કીધું કે દાદા ભગવાને કીધું કે અમે જે જ્ઞાન આપીએ છીએ ગળથૂથીમાં લઈને આવ્યા છે, અનુભવ બાકી છે. એટલે શું કહેવા માંગે છે? એમની પાસે દર્શન જ્ઞાન તો છે, આત્માનો અનુભવ નથી. શું નથી? આત્માનો અનુભવ. એ તો પણ છેલ્લા અવતાર. આજે જે અમે બોલીએ છીએ એ દર્શનની વાત કરીએ છીએ. સારી વાત કરીએ છીએ, દર્શન. અમે કે સનાતન સિદ્ધાંતો તો શું કહીએ છીએ? દર્શનની વાત. અને આ સિદ્ધાંતો સમજાવ કે નિવડો નથી, શું કરીએ છીએ? દર્શનની વાત. બરાબર. અમે આટલા બધા પ્રવચનોમાં કીધું કે આત્મા જુઓ, આત્મા જાણો, આત્મા સમજો, આત્માના ગુણો યાદ કરો. આવું બોલ્યા કોઈ દિવસ અમે? બોલ્યા છે કોઈ દિવસ? શેની વાત કરીએ છીએ? દર્શનની વાત કરીએ છીએ. અને એ જ અમારો અનુભવ પ્રમાણે છે. એટલે એને અનુભવ બાકી છે, એટલે મીન્સ જે છેલ્લો અનુભવ થવો જોઈએ તે બાકી છે આત્માનો. પણ એ તો એમને પણ બાકી જ હતું ને. હતું ને, હતું ને, બોલે જ ને. પણ સી, જ્ઞાની પુરુષને જેનું જે દેખાયું તે બોલ્યા. એમાં કે એમનું કે મારું એવો પ્રશ્ન નતો આવતો ને. બરાબર. આજે તમારું જે હું તમને કહી દઉં, તમારા બાજુ એવું છે અથવા નથી એ પ્રશ્ન નથી આવતો. સબ્જેક્ટ ટુ યુ ઓનલી. અમારા માટે જે કીધું તે અમારા માટે જ છે, એમની સરખામણીનું નથી. બરાબર. સમજાય છે? ટૂંકમાં એમને એમ કીધું કે આ વ્યક્તિ જે છે એ જ્ઞાન લઈને આવી છે. અમે જે જ્ઞાન આપીએ છીએ એ તો એને લઈને જ આવી છે. એટલે એ જ્ઞાન એટલે એ તો અનુભવ છે જ એને. બરાબર. પણ કયો અનુભવ બાકી? છેલ્લો અનુભવ. હા, એ જ બાકી છે, એને અનુભવ બાકી છે એમ. બરાબર. બાકી અમે જ્ઞાન આપીએ છીએ ગળથૂથીમાં, એટલે દાદાને દર્શન હતું. 356 ડિગ્રીનું દર્શન હતું, જ્ઞાન નહોતું. જ્ઞાન તો 360 જ હોય, ઓછું વધતું ના હોય, દર્શનની અંદર કેટેગરી હોય. પણ આ બધું ખબર ના પડે ને લોકોને, ચોપડી વાંચવાનું કંઈ ખબર ના પડે. 356 ડિગ્રીનું દર્શન હોય, જ્ઞાન ના હોય. 360 ડિગ્રીનું દર્શન થાય એટલે કેવળ જ્ઞાનનું બીજ, કેવળ જ્ઞાન રેડીમેડ. સમજાય છે? કેવળ જ્ઞાન અપૂર્ણ ના હોય, દર્શન અપૂર્ણ હોય. બરાબર. આ સિદ્ધાંત કહું છું હું તમને. એટલે સ્પષ્ટ વેદન બાકી છે, બાકી બધું આવી ગયું. અસ્પષ્ટ વેદન છે અને દર્શનનો બી કેટલોક લેવલ બાકી હોય. 360 નથી, 360 સંપૂર્ણ કહેવાય. દર્શનનો કેટલોક ભાગ બાકી હોય, ખ્યાલ આવી ગયો ને. પણ છેલ્લામાં છેલ્લો અનુભવ થયું નથી. એટલે અનુભવ એટલે આત્મા સંદર્ભમાં માનવાનું. બરાબર. અમે જે અનુભવ કરીએ દર્શનનો અનુભવ છે. અને અમે તો ખુલ્લેઆમ કહીએ છીએ ને કે આ જગત કયા આધારે ચાલે છે એ અમને સૈદ્ધાંતિક દેખાય છે, એ જ કહીએ છીએ ને. એવું કહીએ છીએ કે અમને અમારો આત્મા દેખાયો, એવું કહીએ છીએ કોઈ દિવસ? બોલ્યા છે કોઈ દિવસ? આ રેકોર્ડમાં નથી બોલ્યા કોઈ દિવસ. જે બોલીએ છીએ તે જ કહીએ છીએ. શું કીધું? અને જે બોલીએ છીએ તે અનુભવ છે, તે જ બોલીએ છીએ. બરાબર. ચાલે. એટલે આ 20-25-25-30-30 વર્ષની અમારી શબ્દોની ભાષા, એ ભાષા રેકોર્ડિંગમાં ગઈ, જેટલા વર્ષ સુધી ગઈ એટલા દિવસ. એમાં તમે તારણ કાઢો તો ખ્યાલ આવે કે આ વ્યક્તિની વાતમાં કોઈ જગ્યાએ કોન્ટ્રાવર્સી નથી. શું નથી? માટે એની પાસે દર્શન છે. શ્રદ્ધાની વાતમાં કોન્ટ્રાડિક્ટ 2 કલાકના સત્સંગમાં 12 જગ્યાએ હોય. સમજાય છે? કારણ કે સિદ્ધાંતની વાત નથી, શ્રદ્ધાની વાત છે. એટલે લોકોને કઈ ગમશે એવી સુગર કોટેડ ટોક હોય, અમારી સુગર કોટેડ ના હોય, અમારી સૈદ્ધાંતિક વાત હોય. કેવી હોય? સૈદ્ધાંતિક. એ સાહજિકતા લઈને આવ્યા છે. શું છે?
આ અમારું દર્શન લઈને આવ્યા છે. એક ભાઈએ પૂછ્યું તું આપણા સત્સંગમાંથી કોઈએ કે સ્વામીજી, તમે જે એક બાજુ એમ કહો છો કે ભાઈ મન વચન કાયા પર ને પરાધીન છે, અને બીજી બાજુ તમે એમ કહો છો કે હું મારા અનુભવની વાત કરું છું, તો આ તો કોન્ટ્રાડિક થઈ ગયું. આવું મેં કહું, તમે પૂછો તો હું જવાબ આપું ને, પણ તમે પૂછો તો હું જવાબ, તમે ગમે ત્યાં ક્રિટિકલ પ્રશ્ન પૂછો તો વિજ્ઞાન નીકળશે. શું નીકળશે? નહીં પૂછો તો બધું અદબદ રહેશે. તેને પૂછ્યું જાહેર સભામાં, એટલે મેં તરત કીધું, ભાઈ તું પ્રશ્ન પૂછે છે તે વ્યવસ્થિત, અમને દેખાય છે તે વ્યવસ્થિત, દેખાયા પ્રમાણે વાણી નીકળે છે તે વ્યવસ્થિત, આમાં કોઈ જગ્યાએ સ્વતંત્રતા, અને આજનું અમારું દર્શન આનાથી ઊંચું છે, જેને જે નેક્સ્ટ બર્થમાં વ્યક્ત થશે. બરાબર, એટલે કોઈ જગ્યાએ અમારી સ્વતંત્રતા આવતી નથી. એટલે અમે કીધું કે આ બધું ઓટો મોડ છે, પ્રશ્ન પૂછવો, દેખાવું, જવાબ નીકળવો, આ ત્રણ વસ્તુ કેવી છે? ઓટો મોડ, ઓટો મોડ છે. સમજાય છે? તો સિદ્ધાંતનું ખંડન થયું ના? બરાબર. પણ જ્યારે ઇન્સ્ટન્ટ પ્રશ્ન પૂછે અને જો દર્શન ના હોય તો પરસેવો પરસેવો થઈ જાય. સમજાય છે? પણ અમારે દર્શન હોય, તમે લાખ પ્રશ્ન પૂછો અમને વાંધો, કારણ કે સિદ્ધાંતની બહાર અમારી વાણી નીકળે જ નહીં. અમારી એક એક શબ્દોની વાણી સિદ્ધાંતની ચાળણીમાંથી ચડાઈને જ નીકળે. અમારે અસૈદ્ધાંતિક વાત કરવી હોય તોય ના નીકળે, કારણ કે ચાળણીમાં ચડી જ જાય. બરાબર, સમજાય છે? એટલે આવું છે. બરાબર, એની વે આ પ્રશ્ન લઈ લઈએ. પહેલા સમય થવા મળશે, જો વાર છે જો. તો પરમ પૂજ્ય સ્વામીજી, આપના ચરણોમાં અનંત અનંત વંદના પ્રાર્થના. એક, આદિ અનાદિમાં સૌથી પ્રથમ આત્મા દેહમાં કેમ આવ્યો? આદિ અનાદિમાં સૌ પ્રથમ આત્મા દેહમાં કેમ આવ્યો? તો કે દેહમાં આત્મા આવ્યો જ નથી, હતો જ, નિગોદમાં હતો, વ્યવહાર રાશિમાં હતો, અત્યારે છે, અને નિર્વાણ પામીએ ત્યાં સુધી રહેવાનો છે, આવ્યો નથી. શું કીધું? છે, નિગોદમાં આત્મા છે અને દેહ પણ છે, આવ્યો નથી. નિગોદમાં બી કેમ આવ્યો? એમ છે, કહું છું છે. આપણે એવું કહીએ કે ખાણમાં સોનું ક્યાંથી આવ્યું, તો શું જવાબ? એટલે એનું સંયોજન કેમ થયું? એમ હે, એને દેહ સાથે સંયોજન કેમ થયું, કરવું પડ્યું? દેહ સાથે જ છે. આ આખા બ્રહ્માંડની અંદર, આ 14 રાજલોકની અંદર કોઈ પણ આત્મા બોડી વગરનો હોઈ શકે નહીં. સનાતન સિદ્ધાંત એક્સેપ્ટ સિદ્ધ ક્ષેત્ર, કે જે આ ક્ષેત્રની આ લોકની બહાર છે, આ લોકમાં ના હોય કોઈ પણ આત્મા બોડી વગરનો હોઈ શકે નહીં. એટલે બોડી નથી એ પ્રશ્ન આવતો નથી. પ્રકાર ભલે ગમે તો પણ બોડી હોય ને. મોક્ષ ગતિમાં જે આત્મા અને બોડી નથી હોતી, બરાબર? મોક્ષ ગતિ વાળા નહીં, સિદ્ધ ક્ષેત્રમાં હોય ત્યારે જ. ત્યાંની વાત કરું, સિદ્ધ ગતિમાં આત્મા અને બોડી નથી હોતી, એ આ 14 રાજલોકની બહાર છે. તો પછી આમાં બોડી કેમ એને ધારણ કરવી પડી? મારો આ છે પ્રશ્ન. કહું છું છે. શું કીધું? છે જ. એમ છે, કોઈ કારણ નહીં એનું? કારણ નહીં, નિગોદમાં બોડી અને આત્મા છે જ, કોઈએ મૂક્યા નથી, કોઈ લાયું નથી. સમજાય છે? માણસની અંદર સ્કૂલ, કોલેજ, માસ્ટર ડિગ્રી, પીએચડી, એના ગ્રેડ છે, બરાબર છે? અને બાળ મંદિર કોઈ ગ્રેડમાં આવતું નથી, એટલે બાળ મંદિર ઇઝ ઇક્વલ ટુ નિગોદ ના? સમજાયું? પછી વ્યવહાર રાશિમાં ગ્રેડમાં આવે, 1 2 3 4. સમજાય છે મારી વાત? આવું છે. હવે આપણે કેવી સ્કૂલમાં બાળક ક્યાંથી આવ્યું, ભલે પીએચડી થયું, આવ્યું ક્યાંથી? સમજાય છે? છે જ ત્યાં ઘડી, એ જ એનો ગ્રોથ છે. શું છે? એની બિગિનિંગ ક્યાંથી થાય? બાળ મંદિરમાંથી. તો એમ કે દેહમાં આવ્યા પછી મોક્ષ ગતિમાં જવાનો એવો મતલબ થયો? શેમાં? દેહમાં આવ્યા પછી આપણે એ સ્ટેજમાં જઈ પછી મોક્ષ ગતિએ જવું, એવો સ્ટેજ થયો ને?
દેહમાં ની દેહમાં તો છે જ કહું છું. હા એટલે દેહમાં આવ્યા પછી સાહેબ, પંચિંત્રે મનુષ્ય જન્મ આવ્યા પછી આપણે ધીરે ધીરે ડેવલપ થઈ છેલ્લે એ ગતિએ પહોંચીએ પછી જ આપણને આ દેહથી છૂટા પડવાનું ને એમ. મનુષ્ય ભવની અંદર જ કેવળ જ્ઞાનની પ્રાપ્તિ થાય. શું કીધું? કેવળ જ્ઞાનની પ્રાપ્તિ. બીજા કોઈ ભવમાં કેવળ જ્ઞાનની પ્રાપ્તિ થતી નથી અને માટે બીજા કોઈ ભવથી મુક્તિ પણ નથી. ભાવ છે પણ મુક્તિ નથી. સમજાય છે મારી વાત? પ્રશ્ન બીજો લઉં પછી? ચાલો. નંબર બે, આત્મા કયા તત્વોનો બનેલો છે? આત્મા પોતે જ તત્વ છે, બીજા કોઈ તત્વનો બનેલો નથી. આત્મા ચેતન તત્વનો બનેલો છે, બાકીના તત્વો જડ છે. શું કીધું? હાજી હાજી. આત્મા ચેતન તત્વનો બનેલો છે, બાકીના પાંચ તત્વો છે એ તત્વો જ છે પણ જડ છે. જડ છે, બરાબર. અને આત્મા પોતે ચેતન તત્વ બનેલો છે, એમાં ચેતન સિવાયનું કોઈ તત્વ નથી. આખા વિશ્વમાં જીવતું જાગતું તત્વ એક જ આ ચેતન તત્વ આત્મા, જે સિવાય કોઈ નહીં. ચેતન તત્વ છ તત્વ, આ આખું આ યુનિવર્સ છે એ છ તત્વોનું બનેલું છે. છ સનાતન તત્વો. કેવા? છ સનાતન, જેનો ક્યારે નાશ થતો નથી. એમાંથી એક તત્વ આત્મા એ ચેતન છે, બાકીના પાંચ તત્વો એ જડ છે. અને છ એ છ વસ્તુનું અસ્તિત્વ કાયમી છે. કેવું? કાયમી છે, કાયમી, જેનું ઉત્પત્તિ કે નાશ નથી હોતા. હાજી હાજી. અવસ્થામાં એકબીજાને સહાયક થાય પણ પોતાનું અસ્તિત્વ છોડતા નથી. સાચી વાત. અવસ્થામાં સહાયક થાય પણ અસ્તિત્વ ના જાય એનું. હાજી હાજી. ખ્યાલ આવ્યો ને? આ આત્માની હાજરીમાં લાખ અવતાર થાય, જન્મ મરણ થાય, પણ આત્માનું અસ્તિત્વ ક્યારે નાશ થાય નહીં. દેહ અવસ્થાનો નાશ થાય, ઉત્પત્તિ નાશ કોનો થાય? અવસ્થાનો. આત્માનો ના થાય. એમ બાકીના જે પાંચ તત્વો છે ચેતન સિવાયના, એ બાકીના પાંચ તત્વો પણ આ ઉદ્ગલ તત્વને સહાય કરનારા અને આ વ્યવહાર જગત છે એને સહાય કરનારા છે. એ સહાય અવસ્થા રૂપે કરે છે પણ છતાંય પોતાનું અસ્તિત્વનો નાશ કર્યા વગર. શું કીધું? અસ્તિત્વનો નાશ કર્યા વગર. સમજાય છે? હાજી હાજી. કાળ તત્વ છે, એ કાળ તત્વનું અસ્તિત્વ કાયમી, પણ એ કાળ તત્વ મનુષ્યના ભાવમાં જોઈએ તો આયુષ્યના ભાવમાં, આયુષ્યના આધારે જોવાય. પાછું આયુષ્યમાં પાછું ભૂત ભવિષ્ય ને વર્તમાન આવે, પણ મૂળ કાળ તત્વ એમાં ભૂત ભવિષ્ય છે એ સદાય વર્તમાન છે. અને કાળ તત્વ ના હોય તો કોઈ વસ્તુનું આયુષ્ય કેવી રીતે નક્કી થાય? નવામાંથી જૂની થાય કેવી રીતે ખબર પડે? તો કે આયુષ્ય કર્મ છે આ કાળ તત્વ છે માટે. એટલે સહાયક છે પણ કાળ તત્વની અવસ્થા ટેમ્પરરી છે. પણ કાળ તત્વ કેવું છે? સનાતન છે. એવા છ એ છ તત્વો કેવા છે? સનાતન, જેનાથી આ બાહ્ય જગત ચાલે છે. અવસ્થા રૂપે ટેમ્પરરી અને અસ્તિત્વ રૂપે શાશ્વત કાયમી છે. ઉત્પાત, વ્યય અને ધ્રુવ ભગવાને કહેલી ત્રણ ત્રિપદી, જન્મ થવું અને મૃત્યુ થવું એ અવસ્થાનો સ્વભાવ છે. એમાં હું ધ્રુવ રૂપે છું. હું એટલે આત્મા. આત્માની ઉત્પત્તિ પણ નથી અને નાશ પણ નથી. ને જેની ઉત્પત્તિને નાશ થાય છે એ બધી અવસ્થાઓ છે. બી અવસ્થા તમે કોની કહો છો? હે? અવસ્થા કોની કહો છો? આની તો બીજા કોણી હોય? દેની તો બીજા કોણી હોય? જન્મે છે કોણ? એ જ મરે. આત્મા જન્મે નહીં તો આત્મા મરે નહીં. દેહ જન્મે અને દેહ મરે. નથી કહેતા આ જન્મ્યો અને આ માણસ મરી ગયો. કોને કહીએ છીએ આપણે? આત્માને કહીએ છીએ. આત્મા જન્મે, આત્મા મરે. દેહ હોય એ દેહને આધારે આત્માનો જન્મ મરણ થાય. પણ શું છે ભાઈ આ દેહને જન્મ મરણ શું છે? તો કે અવસ્થા. પણ ભગવાન અવસ્થા કેમ પ્રાપ્ત થઈ અમને? હું તો અવિનાશી છું, તો અમને આ વિનાશી અવસ્થા કેમ પ્રાપ્ત થઈ? તો કે તું વિનાશી વસ્તુમાં સુખ ગોળવા ગયો માટે. ના સમજાયું? તારી પાસે સુખ અવિનાશી છે પણ ખોળવા ગયો વિનાશી માંથી, ઇન્દ્રિય સુખો દ્વારા, લોક સંજ્ઞાથી. એટલે આ વિનાશી અવસ્થાઓ પ્રાપ્ત થઈ એ હિસાબ પૂરો કરવા માટે. હવે જ્યારે નવો હિસાબ બંધાય નહીં, જૂનો હિસાબ પૂરો થાય, તો તું તારા સ્વભાવમાં જ છું.
આ તો વિભાવમાં ગયો તેથી તને આ કર્મ બંધ ઉત્પન્ન થયું, એનું તને આ ફળ મળે છે, અને ફળ ભોગવવા માટે મન વચન કાયા હોવા આવશ્યક છે. આ મન વચન કાયા ના હોય તો તું માનેલા પાપ પુણ્યના સુખ દુઃખ ભોગવી શકે નહીં. આત્મા પોતે સુખ દુઃખ ભોગવવાનો સ્વભાવ ધરાવતું નથી, આત્મા પોતે જન્મ મરણનો સ્વભાવ ધરાવતું નથી. આ બધી અવસ્થાઓ બોડી હોય તો જ શક્ય બને. દેવલોકના કર્મો દેવલોકના બોડીમાં પૂરા થાય, નરકલોકના કર્મો નરકલોકના બોડીમાં પૂરા થાય, મનુષ્ય ભવના કર્મો મનુષ્ય બોડીમાં પૂરા થાય, અને પશુયોનિના કર્મો પશુયોનિમાં પૂરા થાય. પણ જેવા કર્મ કરે એ ભોગવવા માટે કુદરતે યોનિ આપવી પડે. આત્મા પોતે કર્મ ભોગવે નહીં અને બાંધે પણ નહીં, પણ આત્માની હાજરીમાં બાંધેલા કર્મો આત્માની હાજરીમાં જ ભોગવાય. પણ સ્વભાવ તો સ્વભાવ માત્ર છે, તો વિભાવ કોનો કીધો? વિભાવ કોનો કીધો? કારણ કે આમાં ભગવાને જવાબ આપ્યા છે, બે ઉલ્લેખ તો આગળ દેખાતા નથી. એટલે શું, સ્વભાવ તો સ્વભાવ માત્ર છે, તો વિભાવ કોનો? સ્વભાવ તો પોતે તમે એમ કહો છો કે આત્મા તો દ્રવ્ય ગુણ પર્યાયથી સંપૂર્ણ શુદ્ધ અને સર્વાંગી, એટલે કોઈ છે બગડેલો છે જ નહીં, તો વિભાવ કોનો ઊભો થયો? એટલે આંખોથી આંખોથી દેખવાનો સ્વભાવ હતો, પણ પછી ચશ્માથી દેખાયું એ બધું વિભાવ. શું કીધું? ચશ્માથી દેખો વિભાવ. ચશ્મા એટલે લોક સંજ્ઞા, ચશ્મા એટલે બુદ્ધિ, ચશ્મા એટલે રિલેટિવ જ્ઞાન. આ બધાનાથી જે દેખાયું જે સમજાયું જે અનુભવાયું એ બધું વિભાવ. શું કીધું? એ વિભાવ પણ સ્વભાવની હાજરીમાં છે. સ્વભાવ જે મૂળ સ્વભાવ સ્વરૂપ છે એનો તો વિભાવ નથી ને, એનો ક્યાંથી હોય? એનો વિભાવ હોય તો સ્વભાવમાં કોણ બેહાડે પડે? એટલે એ જરા વિગત સમજાવો. આત્મા પોતે સ્વભાવમાં હતો, સ્વભાવમાં છે અને સ્વભાવમાં જ રહેવાનો છે. આત્મા જો વિભાવમાં જાય તો આ દુનિયાનો કોઈ પદાર્થ એવો નથી કે જે ચેતનને પોતાના સ્વભાવમાં બેસાડી શકે, કારણ કે ચેતન સિવાયના બધા પદાર્થો જડ છે, જડ ચેતનને અસર કરી શકે નહીં. સમજાય છે? જડ ચેતનને અસર ના કરી શકે, ચેતન જડને અસર કરે, પણ જડ ચેતનને અસર સામર્થ્ય ચેતનનું છે. કોનું છે? જડ તો ઇન્સ્ટ્રુમેન્ટ છે, સહાયક છે. એટલે કોઈ છ તત્વો સનાતન હોવા છતાં મોક્ષ ખાલી આત્માનો થાય, બાકીના 5 તત્વોનો મોક્ષ થતો ના. સમજાયું? ના સમજાયું ને? બરોબર છે. 6 તત્વો સનાતન, કેટલા? એમાંથી 1 જ તત્વનો મોક્ષ થાય, બાકીના 5નો થાય, કારણ કે જડ છે. પણ જે મોક્ષ સ્વરૂપ છે જ એનો મોક્ષ કેવી રીતે? હા, કે જે મોક્ષ સ્વરૂપ છે એનો મોક્ષ કેવી રીતે? એને મોક્ષ સ્વરૂપ કેમ કીધો? કારણ કે મોક્ષ રૂપ હોવા છતાંય મોક્ષ રૂપ અનુભૂતિ ન હોવાથી એ મોક્ષ રૂપ અનુભૂતિ થવાની પ્રક્રિયામાં હોય ત્યારે એ જીવને મોક્ષગામી કહેવાય, અને પ્રક્રિયાનો અંત એ મોક્ષની અનુભૂતિ. ક્લેરિટી બરાબર નથી આવતી. મેં નક્કી કર્યું કે મારે મુંબઈ જવું છે, મુંબઈ મારું ડેસ્ટિનેશન છે, ને છું અત્યારે અમદાવાદમાં. નક્કી કર્યું કે અમદાવાદમાં બેઠા બેઠા કે મારે મુંબઈ જવું છે ને મુંબઈ મારું ડેસ્ટિનેશન છે. હવે નક્કી કર્યા પછી હું પ્રયાસ કરું છું તે તરફ જવાનો, તો તે તરફ જવાનો પ્રયાસ મારો સાચો હોય, માર્ગ સાચો હોય, એ માર્ગ બતાવનારા જ્ઞાની સાચો હોય, તો મારી પ્રગતિ રાઈટ ટ્રેક ઉપર છે. શું છે? રાઈટ ટ્રેક ઉપર છે. પણ રાઈટ ટ્રેકનો એક પણ ભાગ ડેસ્ટિનેશન નથી. ના સમજાયું? ના સમજાયું ને? અમદાવાદથી મુંબઈનું 500 કિલોમીટરનું અંતર, એમાંથી 500માંથી 1 કિલોમીટર ઇઝ ઇક્વલ ટુ મુંબઈ ના કહેવાય, રાઈટ ટ્રેક ઉપર હોવા છતાં. ના સમજાયું? ના સમજાયું ને? બરોબર. છતાંય રાઈટ ટ્રેક ઉપર, મુંબઈ ના કહેવાય છતાંય. એવી રીતે જેનું લક્ષ્ય કેવળ જ્ઞાન છે. શું છે? અને છે સંસારમાં. ક્યાં છે?
અને જવું છે મોક્ષે, તો રાઈટ ટ્રેક ઉપર જઈ રહ્યો હોય એટલે દિવસે દિવસે હળું કર્મ હળું કર્મી થતો હોય, અજ્ઞાનનો નાશ થતો હોય, ક્રિયાને આધારે મુક્તિ મળે છે એ બિલીફો એની તૂટતી હોય, મન વચન કાયના પ્રયત્નથી કેવળ જ્ઞાન થવાનું છે આવી બિલીફો તૂટતી હોય, એટલે ખ્યાલ આવે દિવસે દિવસે હળવો થતો જાય છે, વે ટુ મોક્ષ છે પણ મોક્ષ નથી. શું છે આ જ પ્રક્રિયાનો અંત? ઇઝ ઇક્વલ ટુ મોક્ષ. તમે અમદાવાદથી મુંબઈ ચાલતા ચાલતા જતા હોય, એક એક માઇલ કાપતા હોય કાપતા હોય કાપતા હોય કાપતા કાપતા 5, 10, 15, 20 દિવસ થાય, એક દિવસ આવે કે મુંબઈ. શું કીધું? મુંબઈ આવ્યું એટલે તમારે ચાલવાનું બંધ. પણ ભાઈ મુંબઈ આવ્યું ત્યારે ચાલવાનું બંધ થયું, પણ અત્યારથી ચાલ્યું એનું શું? તો ભગવાન કે છે વે ટુ મોક્ષ. ના સમજાયું? મોક્ષ નહીં પણ વે ટુ, વે ટુ મોક્ષ ના હોય તો મોક્ષ ના હોય. શું કીધું? વે ટુ મોક્ષ ન હોય તો મોક્ષ કેવી રીતે હોય? અમદાવાદ થી મુંબઈ જવાનો રસ્તો ના હોય તો મુંબઈ કેવી રીતે આવે? આવે રસ્તો હોય પછી આવે ને રિઝલ્ટ, પણ રસ્તો જ ના હોય તો? સમજાય છે? એટલે રસ્તો છે, રસ્તો બતાવનાર છે, રસ્તાને રસ્તાની ઉપર યથાર્થ દ્રષ્ટિથી ચાલનારા છે, તો રિઝલ્ટ એ ખાલી સમયની વાત છે. શું છે? પણ રસ્તો છે પણ બતાવનાર નથી, અને બતાવનાર છે તો ચાલનાર નથી, તો પછી રિઝલ્ટ આવતું નથી. સમજાય છે? સમજાયું ને? એટલે જ્ઞાન આવું છે. હા બોલો બોલો. આ ખ્યાલ આવી ગયો ને? આત્મા કહે તો તમને બંધેલો છે. હા ભાઈ છેલ્લો લઈ લો. બોલો. આત્મા દેહની અંદર હોવા છતાંય તો મોક્ષ સ્વરૂપ જ છે. હા બરાબર. તો આ કામ ક્રોધ મોહ માયાના લીધે અટકી ગયેલો છે ને? એટલે કામ ક્રોધ મોહ લોભના કારણે અટકેલો છે ને એમ કે અહીંથી મુક્ત થવા માટે? એ એ મૂળ કારણ નથી. મૂળ કારણ છે પણ મૂળ કારણ નથી, એ કારણનું કારણ છે. એટલે જ્યારે ચોખ્ખું થાય તો જ આમાંથી આ દેહમાંથી એ પેલી ગતિ. હા પણ એ મૂળ કારણ નથી એમ કહું છું. હા બરાબર છે. મૂળ કારણ અજ્ઞાનતા છે. અજ્ઞાનતાને સાંભળો બરાબર, ધ્યાનથી સાંભળજો. અજ્ઞા પોતાના સ્વરૂપની અજ્ઞાનતાને કારણે રાગ દ્વેષ થાય છે, એ રાગ દ્વેષને કારણે ક્રોધમાન માયાલોભ થાય છે, એ ક્રોધમાન માયાલોભથી 8 પ્રકારના કર્મો બંધાય છે, એ 8 પ્રકારના કર્મથી જન્મ મરણ થાય છે. સમજી ગયા? એટલે શરૂઆત ક્યાંથી થઈ? શરૂઆતમાં રાગ દ્વેષ કે ક્રોધમાન માયાલોભ ના આવે, એકડો ક્યાંથી થાય? અજ્ઞાનતા. શેની અજ્ઞાનતા? પહેલી પોતાના સ્વરૂપની. કેમ પોતાના સ્વરૂપની અજ્ઞાનતા? કે જીવ માત્ર સુખને ખોળે છે. શેને ખોળે છે? પણ ઇન્દ્રિયો દ્વારા ક્યાં ખોળે છે? આ મોટા મોટી અજ્ઞાનતા. ત્યારથી આ પરિભ્રમણની એક ઇન્દ્રિય, બે ઇન્દ્રિય, ત્રણ ઇન્દ્રિય, ચાર ઇન્દ્રિય, પાંચ ઇન્દ્રિય, પણ સુખ ખોળવાનું ક્યાંથી? બહારથી. એટલે આ પરિભ્રમણની શરૂઆત થઈ. મનુષ્યમાં આવ્યા પછી બુદ્ધિ મળી, એટલે ઓર પરિભ્રમણ ચારે ગતિમાં વધ્યું. પહેલાં તો 1 થી 5 ઇન્દ્રિયમાં હતું, પછી દેવલોક ને નરકલોકમાં પણ જઈ શક્યો બુદ્ધિને કારણે. સમજાય છે? એટલે આ અજ્ઞાનતાના કારણે બરાબર ને, પણ એ દેહની અજ્ઞાનતાને કારણે એના દેહમાં રોકાઈ જવું પડે છે ને મોક્ષમાં જવાનું, એટલા માટે જઈ શકતા નથી ને. આત્મા ન જવાનું કારણ છે પોતાના સ્વરૂપની અજ્ઞાનતાને કારણે. દેહની અજ્ઞાનતા બોલો જો બોલો જો સ્વરૂપની, સ્વરૂપની અજ્ઞાનતા, અજ્ઞાનતા પોતાના સ્વ સ્વરૂપની અજ્ઞાનતાને કારણે એ પછી છે. એકડો અજ્ઞાનતા, પછી રાગ દ્વેષ, પછી કસાય, પછી 8 પ્રકારના કર્મો, અને પછી જન્મ મરણ સ્ટેપ છે. શું છે? પણ સ્વામીજી અજ્ઞાનતા કોની છે? અજ્ઞાનતા તો આત્માની તો છે ને? આત્મા અજ્ઞાનતા આત્માની નથી પણ શરીરની નથી. તો કોણ એ અજ્ઞાનતાના લીધે આ શરીરની અજ્ઞાન? સાંભળો, શરીરની અજ્ઞાનતા હોય ને તો બાળી નાખલે જતી રહે, બીજા અવતારમાં જ્ઞાન જ આવે.
શરીરની અજ્ઞાનતા નથી, એની હોય તો બાળી નાખે એટલે કયું, બીજા વાતમાં તો જ્ઞાન જ આવે ને પછી. નથી આત્માની અજ્ઞાનતા, નથી શરીરની અજ્ઞાનતા, આ બેની વચ્ચે રહેલો હું છું અસ્તિત્વનું ભાનવાળો અહંકાર, એ અહંકારમાં અજ્ઞાનતા છે. હું છું એવું ભાન છે ને, અસ્તિત્વનું ભાન, ત્યાં અજ્ઞાનતા છે. એ નથી આત્મામાં કે નથી શરીરમાં, અહંકારના લીધે જવું પડ્યું છે. ઓકે, બરાબર. ત્રીજો પ્રશ્ન લઈ લઉં, નંબર પ્રશ્ન નંબર 3, બેભાન અવસ્થામાં આત્માની સ્થિતિ શું હોય તે સમજાવો. બેભાન અવસ્થામાં આત્માની સ્થિતિ શું હોય તે સમજાવો. કશું નહીં, ભાન અવસ્થામાં હોય તેવી જ બેભાન અવસ્થામાં હોય, એને કોઈ ફેર ના પડે. ભાન ને બેભાન એ પ્રાકૃતિક અવસ્થાઓ છે, એ આત્માની અવસ્થા નથી. ભાન અને બેભાનમાં આત્માની અવસ્થા એક જ સરખી હોય. શું કીધું? પ્રકૃતિના અવસ્થામાં ફેરફાર થાય, આત્માની અવસ્થામાં ફેરફાર થાય નહીં. એને કોઈ લેવા, તમે આપ દે ભાનમાં હોય, બેભાન હોય, બાળી નાખો, જે કરો, કોથરામ પૂરો, એને કોઈ લેવા દેવા નહીં. સમજાય છે? એ તો દેહથી સર્વથા મુક્ત છે. કેવો છે? પછી આની અવસ્થાને એને શું લેવા દેવા? સમજાય છે? ભાનમાં છે અને બેભાનમાં છે, એ અવસ્થા છે, ને અવસ્થા માત્ર કુદરતી રચના છે. શું છે? કુદરતી રચના, એને આત્મા સાથે કોઈ સંબંધ નથી. સમજાય છે? હા જી, હા જી. સામેજી, એક જરા પેલું આગળમાં એક થોડું વાત પૂછવું છે જરા. મોટો વાત, મોટો વાત બોલો. આપે એમ કહ્યું કે નિગોદ અવસ્થામાં એનું આત્માનું અસ્તિત્વ છે જ, બરાબર. તો એનો મતલબ એવો થયો કે આત્માથી શરૂઆત થાય છે, શરૂઆત આત્માથી થાય. ફરી બોલજો, શું બોલો છો ફરી? બરોબર સ્વામીજી, એવું કહ્યું કે આત્મા તો છે જ નિગોદ અવસ્થામાં, પહેલેથી જ છે. તો શરૂઆત એનો મતલબ એવો થયો કે શરૂઆત નિગોદ અવસ્થાથી થાય છે. એટલે આત્માની અંદર, સોરી, નિગોદની અંદર જે જીવો છે, એકેન્દ્રિય જીવો, અવ્યવહાર રાશિના, એની અંદર આત્મા છે જ. શું કીધું? છે, છે જ, એમાં લાવવાનો નથી, છે જ. પછી વ્યવહાર રાશિમાં આવે ત્યાર પછી એનો ગ્રોથ થાય. ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત, એક ઇન્દ્રિય, બે ઇન્દ્રિય, ત્રણ, ચાર, પાંચ, ખ્યાલ આવ્યો? શરૂઆત ત્યાંથી થાય ને, એમ કહેવાનો મતલબ. શરૂઆત અહીંથી થાય, હા, મારું કહેવાનું. પણ એ આત્માની શરૂઆત નથી. હા, આત્માની નથી, તો છે જ. ના, તો દેહની, સમજો, દેહની શરૂઆત કહેવાય. આ પ્રકૃતિના વિકાસની શરૂઆતનો આ ક્રમ છે, આત્માના વિકાસના ક્રમ નથી. હા, દેહના જ વિકાસ તો કહેવાય ને આમ તો. દેહનો વિકાસ. ધન્યવાદ. સમજાય છે? હાજી, હાજી, હાજી. એક વ્યક્તિ જન્મે છે, 5 વર્ષનો થાય, થોડો સમજનો થાય, પછી એમ કે મારે ડૉક્ટર બનવું છે, પછી પહેલું ધોરણ, બીજું ધોરણ, ત્રીજું ધોરણ, બધા ધોરણો ભણે છે, સ્કૂલ વટાવીને કોલેજે ભણે છે, અને એક દિવસ MBBS થઈ જાય છે. શું કીધું? ડૉક્ટર થઈ જાય છે, બરાબર છે. અને બીજો છોકરો આ જ પ્રમાણે ભણતો ભણતો ચાર્ટર એકાઉન્ટન્ટ થઈ જાય છે, ત્રીજો છોકરો ભણતો ભણતો એન્જિનિયર થઈ જાય છે. તો બધાનું જ્ઞાન જુદું જુદું હશે? બોલતા નથી. બધાનું જ્ઞાન જુદું જુદું હશે? ડિગ્રી અલગ અલગ છે. આ જ્ઞાન તો બધા જ અલગ અલગ પોતાની કેપેસિટી. જ્ઞાનીઓ કે છે ના, જ્ઞાન એક જ છે. આ શિક્ષકો, પ્રોફેસરો ખાલી તમારી અંદર રહેલું ડૉક્ટરનું, ચાર્ટર એકાઉન્ટન્ટનું, એન્જિનિયરનું જ્ઞાનના ખાલી ઓપનર છે, ક્રિએટર નથી. અચ્છા, ઓપનર છે, ક્રિએટર નથી, એમ કહું છું. ઓપનરનો મતલબ મારી અંદર ડૉક્ટરનું બીજ હોય તો દુનિયાનો કોઈ પ્રોફેસર મને એન્જિનિયર ના બનાવી શકે. ના સમજાયું? મારી અંદર એન્જિનિયરનું બીજ હોય તો દુનિયાનો કોઈ પ્રોફેસર મને ડૉક્ટર ના બનાવી શકે. એટલે ક્રિએટર નથી, પણ છે અંદર એનો ઓપનર છે. શું છે? આ તો આ બધા સિદ્ધાંતો જે કહું છું ને સાહેબ,
એ બિયોન્ડ સ્ક્રિપ્ચર છે. એ સાહેબ ભાવ કરેલો હશે ને પહેલા વર્લ્ડમાં જ. ભવિષ્યમાં લોકો આના ઉપર રિસર્ચ કરશે, આ વાક્ય ઉપર, આ સ્ટેટમેન્ટ ઉપર રિસર્ચ કરશે. ક્યાં લાયો? આ દુનિયાની કોઈ કિતાબમાં નથી, અને છતાંય માણસ ઓથેન્ટિક ક્યારે બોલે છે? દુનિયાની કિતાબમાં ના હોવા છતાંય ઓથેન્ટિક ક્યારે બોલે? સેલ્ફ એક્સપિરિયન્સ. એ લૌકિક ભાષા છે. એટલે પણ આ સ્ટેટમેન્ટ નીકળવું, આ વાણી નીકળવી આટલી ઓથેન્ટિક, સૈદ્ધાંતિક, ખ્યાલ આવ્યો? આજે એક સ્ટેટમેન્ટ કરવું એ જેવી તેવી વસ્તુ છે. આવું બોલવું, આપણે પબ્લિકલી બોલવું કે આ દુનિયાનો કોઈ પણ ડોક્ટર, કોઈ પણ શિક્ષક કે પ્રોફેસર એ તમને ડોક્ટર, ચાર્ટર એકાઉન્ટન્ટ કે એન્જિનિયર બનાવી શકતો નથી. એ ફક્ત તમારી અંદર રહેલા બીજનો ફક્ત ઓપનર છે. આ સ્ટેટમેન્ટ બોલવું એ જેવી તેવી વસ્તુ છે. હજારો લાખો અવતારોની આપણી માન્યતાને કકડ ભૂસ કરે છે. મારી વાત સમજાય છે? હું શું કહું છું, આ સ્ટેટમેન્ટ નાનું નથી. જો સમજાય ને, એની ડીપનેસ બહુ છે. જો સમજાય તો. સાચી વાત, સાચી વાત. એટલે જે આપણું જીવન આધારિત છે એ આધારની જરૂર નથી. કુદરત તમને તમે જે પરિસ્થિતિમાં મુકાવાના હશો એવા સંજોગો આપશે. તમારે ભીખ માગવાની જરૂર નથી. માટે કીધું જ્ઞાનીઓને તમામ પ્રકારની ભીખ અને ભયથી મુક્ત હોય, લાચારી ના હોય. શું ના હોય? સુખ ને દુઃખના સંજોગો આવે જ્ઞાનીને, પણ લાચારી ના હોય. કારણ કે એને ખબર છે જે સંજોગ આવવાનો છે એ સંયોગો શક્તિ લઈને જ આવે. શું કીધું? સંયોગ શક્તિ લઈને જ આવે. પછી જ્ઞાનીને શું કામ ગભરાવવાની જરૂર ભાઈ? કે મારું શું થશે એવું જ્ઞાનીને હોય નહીં. આ બધી દેહની અવસ્થાઓ છે એ સ્વભાવથી જ વ્યતીત થઈ રહી છે. કરવાની એ માત્ર હિસાબ છે, ઉત્પાદ અને વ્યય. શું છે એમાં? હું તો ધ્રુવ સ્વમાન છું, ધ્રુવ સ્વરૂપ છું. કેવો છું? અને ઉત્પાદ અને વ્યય એ કુદરતી રચનામાં જાય. શેમાં જાય? અને કુદરતી રચનામાં મારે હાથ ગાલવાનો ના હોય. એ ચાલ્યા કરે. શું કીધું? ચાલ્યા કરે. સમય સંજોગો પ્રમાણે ચાલ્યા કરે. એ કુદરતી અવસ્થાની અંદર મેં કર્યું બોલે એ ડખોડખલ થઈ ગયું. મેં ભોગવ્યું કે ડખોડખલ થઈ ગયું. મેં કર્યું કે મેં ભોગવ્યું એ બે ડખોડખલ થઈ ગયું. આત્મા દ્રવ્ય રૂપે છે અને તત્વ રૂપે છે. તમે અવસ્થાઓને ઉત્પાદ વ્યય કહો છો, અને ધ્રુવ સ્વરૂપ પોતાના સ્વરૂપને, સ્વભાવને, આત્માને ઉલ્લેખ કરો છો. તો જો આત્મા દ્રવ્યની અંદરમાં જે પર્યાયો થયા કરે છે તે બી કુદરતમાં જાય? કેટલાક સ્વર્ગ કારકો દ્વારા થાય છે ને? તો સ્વાભાવિક છે. એને ના રિલેટિવને કંઈ લેવા દેવા? રિલેટિવ અવસ્થાઓ માટે કહેવાય. પેલું તો સ્વભાવ જ છે, સ્વભાવમાં જ એ પ્રમાણે ચાલ્યા કરે છે. દ્રવ્ય ગુણ અવસ્થા એ બધું શુદ્ધ છે, શુદ્ધની વાત નથી. જે અશુદ્ધ છે એને અવસ્થા હોય, શુદ્ધને અવસ્થા હોતી જ નથી. શુદ્ધની તો તત્વ જ છે ને, એટલે એના પર્યાયની મેળ થયા કરે, એટલે એને અવસ્થા ના હોય. એ પર્યાય પણ એ તો એકમાં એકમાં ચાલ્યા કરતા હોય. જેમ પાણીમાં તરંગો ઉત્પન્ન થયા કરતા હોય, પાણી જ છે. કે તરંગો ને પાણી બે જુદા નથી. દેખાય તરંગ રૂપે પણ છે પાણી જ. પાણી પણ પાણી છે ને તરંગો પણ પાણી છે. કે બે જુદી વસ્તુ છે, બે વસ્તુ છે કહીએ. પછી આમ તમારે શું કહેવાય? પેલું એકદમ પેલું શું આવે, એકદમ મોજા આવે 100 ફૂટ ઊંચા, પણ તોય છે શું? પાણી. પાણી પેલા પરપોટા થાય તો પણ એ પાણીની અવસ્થાઓ પાણી રૂપે જ છે. આકાર ખાલી બદલાય છે, પણ દ્રવ્ય બદલાતું નથી. એમ આત્માની અંદર પણ જે તરંગો છે તે આત્માનો જ ભાગ છે, બીજી વસ્તુ નથી. અંદર દ્રવ્ય રૂપે જે ધ્રુવ જ છે એ જ રે. સ્વામીજી, આપણે હમણાં આજે વાત કરી કે નિગોદ અવસ્થામાં એમ કે આત્મા છે જ, એ થોડું જરા સમજાવો. આત્મા નિગોદમાં અવસ્થામાં તમે કહ્યું ને આત્મા છે જ, પહેલેથી જ છે, એ જરા સમજાવો થોડું. એમાં સમજાવું શું કેમ? એની અંદર કેમ મારું એમ કેવું છે નિગોદમાં બી કેમ આત્માને આવવું પડ્યું? મારે એમ કેવું મતલબ એ છે મારું, એટલે નિગોદ અવસ્થામાં પણ આત્માને કેમ એથી આવવું પડ્યું ને, અહીંથી શરૂઆત કરવી પડી એમ?
એમાં આવવાની શરૂઆત તો નિગોદમી થઈને એને આવવું પડ્યું અને ત્યાંથી શરૂઆત થઈ તો નિગોદ અવસ્થાના દેહમાં પણ આત્માને કેમ આવવું પડ્યું? મેં મારો જવાબ શું હતો કે ત્યાં છે આવ્યો છે એવું મેં નથી કીધું. આવ્યો નથી બરાબર, તમે એ છે ને આવ્યો છે કે છો એટલે પ્રશ્ન ઉભો થાય. એટલે છે, ચલો છે તો પછી કેમ છે? છે તમે કહો છો આવ્યો છે, શું કીધું? છે દાખલા તરીકે તો કેમ છે એમ, એ દેહની અંદર કેમ છે એમ? કુદરતી રચના, શું કીધું? આપણે કે આ સૂર્યનારાયણ કેમ છે, ચંદ્ર કેમ છે, કુદરતી રચના. કુદરતી રચનામાં બીજું શું હોય? શરૂઆત છે એટલા માટે પૂછવામાં આવે. હું શું કહું છું પણ શરૂઆતમાં પણ છે જ. હા બરાબર છે, તો બરાબર એ કુદરતી રચના છે. નિગોદ એ કુદરતી રચના છે, મેન મેડ નથી. હા હા ભલે ભલે, મનુષ્ય બનાવેલી જગ્યા નથી. બરાબર, એ કુદરતી, જ્યાં દેવલોક છે એ મનુષ્યએ નથી બનાવ્યું. બરાબર, નરક લોક છે મનુષ્યએ નથી બનાવ્યું. બરાબર, આ મધ્યલોક છે એ પણ મનુષ્ય નથી બનાવ્યું. બરાબર, ખ્યાલ આવ્યો? હાજી હાજી. આ મધ્યલોકની અંદર આ ભૌતિક વિકાસ છે એ મનુષ્યએ બનાવ્યું છે, પણ મધ્યલોક તો શાશ્વત છે, એ કુદરતી રચના છે. બરાબર, પર્વત પહાડ નદીઓ સરોવર સમુદ્ર એ બધું કુદરતી રચના છે. હાજી હાજી હાજી. પછી મનુષ્ય બુદ્ધિથી એમાં ફેરફાર કરે, શું કરે? હા હા, મારી વાત સમજાય છે? હા સમજાય. એટલે કુદરતી રચના, નિગોદ એ કુદરતી રચના છે. બરાબર, એ કોઈ કોઈને એનો બનાવ્યો નથી કોઈએ. ના ના, બરાબર બરાબર, ઓકે. આત્મા તત્વ ચેતન તત્વનો બનેલો છે કે આત્મા એક, આમને પ્રશ્ન પૂછ્યો ને કે આત્મા કયા તત્વનું બનેલું છે, તો આત્મા એટલે ચેતન તત્વ. બાકીના બધા તત્વો ખરા પણ જળ. ચેતન તત્વનો મતલબ થાય કે જેની અંદર ચૈતન્યતા છે, જેની અંદર વિજ્ઞાન ઘન સ્વરૂપ છે, જેની અંદર કોઈ પણ પ્રકારની વિનાશી અવસ્થાઓ પોતાની હાજરીમાં વ્યક્ત થઈ શકે છે, અને જો પ્રતિષ્ઠિત આત્મા હોય તો અનુભવી શકે, જાણી શકે. પોતે અનુભવી કે જાણી ના શકે, પણ પોતાની હાજરીથી પ્રતિષ્ઠિત આત્મા એને જોઈ જાણી કે અનુભવી શકે, એવી ક્ષમતા એ ચૈતન્યતાને કારણે છે. શું કીધું? હા, અંદર આત્મા છે અને આંખો શરીરને છે, એ શરીરમાં રહેલી આંખો આત્માની હાજરીમાં આ વિનાશી વસ્તુઓ જુએ છે, પણ એ આંખો જ સ્વતંત્ર જોતી હોય તો આત્મા નીકળ્યા પછી પણ જોઈ શકે, જોઈ શકે. એટલે આત્માનો સ્વભાવ જોવાનો ન હોવા છતાં આત્માની હાજરીમાં શરીરમાં રહેલી આંખો એ જોવાની ચૈતન્યતા ધરાવે છે. કોની હાજરીમાં? એ ના હોય તો આંખો હોવા છતાં આ દુનિયાને જોઈ જાણી શકે નહીં. સમજાય છે? એટલે ઇન્દ્રિયો પોતે એક્ટિવ છે, પણ આત્માની હાજરી હોય નહીતર એક્ટિવ ના હોય. હા, અવસ્થાઓને જોનાર જાણનાર પ્રતિષ્ઠિત આત્મા છે, મૂળ આત્મા નહીં. પણ આત્માની હાજરી વગર પ્રતિષ્ઠિત આત્મા જોઈ જાણી શકતો નથી, કારણ કે પ્રકાશક એ છે. પ્રતિષ્ઠિત આત્મામાં ઇન્ડાયરેક્ટ મૂળ આત્માનો પ્રકાશ પડે, જેવું કહેવા માંગુ છું. પ્રતિષ્ઠિત આત્મામાં આત્માનો પ્રકાશ તો ડિરેક્ટ પડે છે, ઇનડિરેક્ટ નથી પડતો. પણ પ્રતિષ્ઠિત આત્મા પાસે જે જ્ઞાન દર્શન છે એવું એ પ્રકાશનો ઉપયોગ કરી શકે. દાખલા તરીકે મનુષ્યમાં રહેલો મનુષ્ય ડોક્ટર હોય તો ડોક્ટરી જ્ઞાનનો ઉપયોગ કરી શકશે, ચાર્ટર એકાઉન્ટન્ટ હોય તો ચાર્ટર એકાઉન્ટન્ટના જ્ઞાનનો ઉપયોગ કરશે, એન્જિનિયર હોય તો એન્જિનિયર જ્ઞાનનો ઉપયોગ કરશે. પણ તેણે છે મનુષ્ય, આકારમાં કોઈ ફેરફાર નહીં, ગુણમાં ફેરફાર. સમજાય છે? એવી રીતે આત્મા જે છે, આત્મા જે છે એ કેવો છે? તો કે સ્વભાવથી જ શુદ્ધ છે. કેવો છે? એને આ જગતમાં કશું જોવા જાણવાનું છે જ નહીં.
પોતે પોતાના સ્વભાવ અને સ્વરૂપનો જ જ્ઞાતા દ્રષ્ટા છે, અવસ્થાનો જ્ઞાતા દ્રષ્ટા નથી, અને જરૂર પણ નથી. સર એટલે એવું જ થયું કે શાકભાજી અને ફળ ફળાદીના રસો જેમ બીજમાં રહેલા એના ગુણોને અન્વયે એ ફળ આપણને રસાસ્વાદ અલગ અલગ માણીએ છીએ, તેવું જ મનુષ્ય દેહમાં પણ થયું ને, અને અલગ અલગ વિષયો સબ્જેક્ટ એને એટલે બધું એમ જ હોય, એમ જ હોય. શક્તિ બધી બીજમાં જ છે, ફળ તો ખાલી વ્યક્ત થાય છે. નિગોદના જીવો ને કર્મ એકે હોય જ નહીં. નિગોદના જીવો બેભાન અવસ્થામાં હોય, આપણે કાલે વાત કરી હતી, કર્મોથી ભરેલા ના હોય, બેભાન અવસ્થામાં હોય. બેભાન અવસ્થામાં હોય, ત્યાં કર્મો હોય જ નહીં. કોઈ શું ના હોય, કર્મો ના હોય, કર્મો હોય જ નહીં. નિગોદમાં બેભાન અવસ્થા હોય, વ્યવહાર રાશિમાં આવે ત્યારથી અજ્ઞાન અવસ્થાનો વિકાસ થાય, ઇન્દ્રિય જ્ઞાનનો વિકાસ થાય. શું થાય? આ વાત પહેલી વખત નીકળે છે, એમાં કર્મો નથી હોતા. નિગોદના જીવો છે ને કર્મોથી ખીચોખીચ ભરેલા હોય છે. હવે જેમાં જે લખ્યું આપણે એમાં નથી પડવું. સનાતન સિદ્ધાંત છે કે નિગોદ ની અંદર કર્મ હોતા નથી, પણ બેભાન અવસ્થા છે. બે કેમ નથી હોતા એ જે ખુલાસા આપો ને, ત્યાં પુરુષાર્થ જ નથી, તો કર્મ કેવી રીતે હોય? કર્મ બાંધનારો હોવો જોઈએ ને. જે હોય તે આપણે આપણે કોઈ શાસ્ત્રની પુસ્તકની કમ્પેરિઝન કરવી નથી. આપણે તમે બોલો એ કે છે, બીજે બોલો એટલે જે રેકોર્ડિંગમાં જશે એટલે લોકોને તર્કબદ્ધ સમજાઈ જાય એટલા માટે. એટલે એ રીતે કહી શકે ને કે આવરણ, જે દેહનું આવરણ હોય એના આધારે આવરણથી ખીચોખીચ ભરેલા છે, એવું નહીં? એને આવરણ, એને એને કર્મનું આવરણ એકે હોતું જ નથી. કર્મનું નહીં, દેહનું આવરણ કહું છું. દેહનું ને અજ્ઞાનનું કહેવાય. દેહ તો ઠીક છે, એને એકેન્દ્રિય છે અને બેભાન અવસ્થામાં છે, એટલે એ આવરણ આવરણ રૂપે એને લાગતું જ નથી. બેભાન અવસ્થા છે ને, જેમ અત્યારે મનુષ્યની અંદર કોઈ માણસ બેભાન થઈ જાય પછી આ પાંચ ઇન્દ્રિયોનું જ્ઞાન ન હોય, હોવા છતાં એ ના હોય, પણ દેહનું જે આવરણ છે, દેહનું આવરણ જે જ્યાં કર્મ ઉત્પન્ન કરવાની ક્ષમતા જ નથી, ત્યાં કર્મોના કર્મોથી ઢંકાયેલો છે, વીટળાયેલો છે, ભરાયેલો છે, બોલો તો કેટલું અસૈદ્ધાંતિક સ્ટેટમેન્ટ થઈ ગયું. મારી વાત સમજાય છે? જ્યાં કર્મો કોઈ પ્રકારના છે જ નહીં, ઉત્પન્ન કરી શકે એમ પણ નથી, ત્યાં આપણે એમ બોલો કે કર્મોથી ખીચોખીચ ભરાયેલો તો શું થાય? એ અસૈદ્ધાંતિક સ્ટેટમેન્ટ થાય. પાછો બીજો પ્રશ્ન થાય, તો એને કર્મ બાંધ્યા ક્યારે? તમે એમ કહો ખીચોખીચ ભાઈ તો બાંધ્યા ક્યારે? પણ છે જ નહીં તો પછી એકડો થાય તો બગડો થાય ને પછી. એટલે આ એટલે અમારી અમારા જે દર્શનમાં જે દેખાયું તે પ્રમાણે કીધું કે બેભાન અવસ્થામાં હોય કર્મના આવરણ ના હોય. નહીતર ઘણા બધા પ્રશ્નો લોજિકલી ઊભા થાય અને સૈદ્ધાંતિક જવાબ આપી શકો નહીં. જે હોય તે આપણે બેભાન અવસ્થા કીધું એમાં બધું આવી ગયું, એને શબ્દો જે બોલવા હોય તે બોલો. ગાઢ આવરણો છે ને એ અજ્ઞાનતાને કારણે છે. અજ્ઞાનતા એ હું જે ઊભો થયો છે ને એનો અહંકાર જે થાય છે એ પહેલાનું અજ્ઞાન છે, એવું દાદા તો કહેવા માગે છે અંદર. એટલે ત્યાં કર્મની વાત જ નથી આવતી. જે કહેવા માંગતા હોય આપણે બેભાન અવસ્થા અમે કીધું એમાં બધું આવી ગયું. ગાઢ આવરણને કારણે બેભાન અવસ્થા જ થઈ જાય ને સર? તો બસ એ, હા એ ગાઢ એટલે બહુ ભયંકર ગાઢ આવરણો કીધા છે. બસ બસ એ આપણે સમય થઈ ગયો. હે
અંતર્યામી પરમાત્મા, આપ દરેક જીવ માત્રમાં બિરાજમાન છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો. આપનું સ્વરૂપ તે જ મારું સ્વરૂપ છે. મારું સ્વરૂપ શુદ્ધ આત્મા છે. હે શુદ્ધાત્મા ભગવાન, હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું. અજ્ઞાનતાએ કરીને, અજાગૃતિએ કરીને, મારાથી જે કંઈ પણ દોષો થયા છે અને થાય છે, તે સર્વ દોષોને આપની સમક્ષ જાહેર કરું છું. તેનો હૃદયપૂર્વક ખૂબ પસ્તાવો કરું છું અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું. હે પ્રભુ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરું એવો દ્રઢ નિર્ણય નિશ્ચય કરું છું. આપ મને શક્તિ આપો. હે શુદ્ધાત્મા ભગવાન, આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય. અમે તમારામાં અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.